Namo Vidyanam. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayurvedanam. Namo Ayurvedanam. Namo Upasayanam. Namo Upasayanam. Namo Loye Sapasavaram. Namo Loye Sapasavaram. Aso Pancha Namukaro. Aso Pancha Namukaro. Sava Pavapanasano. Sava Pavapanasano. Mangala Nancha Sapesi. Mangala Nancha Sapesi. Paramam Havai Mangalam. Paramam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namasivaya. Om Namasivaya. Jai Satchidananda. Jai Satchidananda. Pratyaksha Dada Bhagwani Sakshiye. Pratyaksha Dada Bhagwani Sakshiye. Vartamane Mahavidya Kshetrama Vicharta. Vartamane Mahavidya Kshetrama Vicharta. Tirthankar Bhagwan Sri Simandhar Swami Re. Tirthankar Bhagwan Sri Simandhar Swami Re. Atyant Bhakti Purvak Namaskar. वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु तेत्रिस कोटि देवी देवताओं ने तेत्रिस कोटि देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु विद्रा शासन देव देवियों ने विद्रा शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु आखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने आखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूछु जगत भरना संत पुरुषों योगवर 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 अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान योगवर अनेक प्रगट ज्ञानी पुरुष दादा भगवान योगवर समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व कल्याण करो कल्याण करो कल्याण करो अरे कल्याण करवानो निमित्त बनवानी अरे कल्याण करवानो निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगतना सर्व जीवो सुख अने शांति ने पावो जगतना सर्व जीवो सुख अने शांति ने पावो जगतना सर्व जीवो समाधान ने पावो जगतना सर्व जीवो समाधान ने पावो जगतना सर्व जीवो मोक्ष ने पावो जगतना सर्व जीवो मोक्ष ने पावो जगत कल्याण जगत कल्याण जगत कल्याण जगत कल्याण जगत कल्याण नीच स्वभाव से सद्गुरु नीच स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय सत्यम निश्चय
Chatrishakoti Daivagan Chatrishakoti Daivagan Vismahitarthi Swagatam Vismahitarthi Swagatam Jagakalyanaka Yagname Mangalamaya Dyo Asisam Mangalamaya Dyo Asisam Sita Swarupi Murtamo Sita Swarupi Murtamo Galati Pulako Mapidyo Galati Pulako Mapidyo Vyavahare Sadhamurtiho Vyavahare Sadhamurtiho Nishchayame Abhivrutiho Nishchayame Abhivrutiho Nishchayame Abhivrutiho Nishchayame Abhivrutiho Jaya Sachidanand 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 प्रत्यक्ष दादा भगवान जी साक्षी है प्रत्यक्ष दादा भगवान जी साक्षी है वर्तमान में महाविदेह क्षेत्र में विचरता वर्तमान में महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु અને આપની સાક્ષીએ અને આપની સાક્ષીએ શ્રી પદ્માવતી માતાજીને શ્રી પદ્માવતી માતાજીને તથા શ્રી ચકેશ્વરી માતાજીને તથા શ્રી ચકેશ્વરી માતાજીને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અને પ્રાર્થના કરું છું કે અને પ્રાર્થના કરું છું કે આપ સર્વે મહાત્માઓને આપ સર્વે મહાત્માઓને મોક્ષ માર્ગને લાયક અને સહાયક સંજોગો અને સહાયક સંજોગો પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ પ્રાપ્ત થાઓ હે અંબે માં હે અંબે માં હે ભદ્રકાળીમાં હે ભદ્રકાળીમાં અમે આપને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રાપ્ત મન વચન કાયાથી પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને આ જગતના કોઈ પણ જીવને ઇચ્છિત માત્ર પણ દુઃખ ન થાય ઇચ્છિત માત્ર પણ દુઃખ ન થાય એવી શાકવાદ વાણી એવી શાકવાદ વાણી શાકવાદ વર્તન શાકવાદ વર્તન અને શાકવાદ મનન કરવાની અને શાકવાદ મનન કરવાની પરમ શક્તિ આપો પરમ શક્તિ આપો જગત કલ્યાણ હો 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 જય સચ્ચિદાન જય સચ્ચિદાન
कलयुग आए सतयुग, कलयुग आए सतयुग, ये बनने वस्तु काल ने आधीन भले कहवाती हो, सुखे तो काल ने आधीन अने कलयुग कहवाए अने काल ने आधीन अने सतयुग कहवाए इन कुदरत को निर्माण भले पर नारियों कैसे सतयुग अने कलयुग ये बनने तारी दृष्टि में छे कैसे तारी दृष्टि में छे भगवान कलयुग के मारी दृष्टि में छे अने सतयुग के मारी दृष्टि में छे भगवान के छे हा आ देह भले कलयुग में जन्म लीधो हो पर तारी दृष्टि थी तो सतयुग की दृष्टि सतयुग माटे की भावना सतयुग એટલે કે જ્યાં આગળ તીર્થંકરો નો વાસ છે જ્યાં કેવળ જ્ઞાન વિદ્યમાન છે જ્યાં મુક્તિ નો માર્ગ ખુલ્લો છે ત્યાં પહોંચવાનું સદાય દ્રષ્ટિથી ભાવ કરી શકે છે તો તારી દ્રષ્ટિમાં શું છે ભલે તારો દેહ કળિયુગમાં છે તારા હિસાબો કળિયુગની અંદર રહેલી વ્યક્તિઓ સાથેના છે એમાં કોઈ ના પાડતો નથી પણ તારી દ્રષ્ટિમાં તું સતયુગ પ્રગટ કરી શકે છે પેદા કરી શકે છે અને અનુભવી શકે છે આને ના અનુભવે આ તો કળિયુગ કહેવાનું આનો જન્મ જ કળિયુગમાં થયો છે એની ક્વોલિફિકેશન પ્રમાણે કર્મની ક્વોલિફિકેશન પ્રમાણે જ્યાં એના કર્મના હિસાબ હોય ત્યાં એ કુદરત એને જન્મ આપે એટલે આના જન્મ સાથે આપણે પ્રશ્ન નથી પણ તમારી દ્રષ્ટિની અંદર જો તમે સતયુગમાં હોય તો પણ નરગતિ જેવા ભાવ કરી અને સાતમી નરકે પણ એટલે સતયુગ અને કળિયુગ એ ક્યાં છે દ્રષ્ટિમાં છે વ્યવહારમાં તો છે એમાં આપણે ના નથી કેતા આપણે પડકારતા નથી પણ આપણે કળિયુગમાં જન્મ્યા છીએ માટે આપણી દ્રષ્ટિમાં કળિયુગ હોય એવું માનવું જરૂરી નથી મારી કોઈ વાત સમજાય છે સતયુગ અને કળિયુગ બંને આપણી દ્રષ્ટિમાં જ છે અને મુક્ત પુરુષોનો માર્ગ દ્રષ્ટિ બદલવાનો છે શેનો છે દ્રષ્ટિ બદલવાનો ધર્મ બદલવાનો નથી ને ક્રિયા બદલવાની દ્રષ્ટિ બદલવાની જેટલા પણ મહાન પુરુષો થઈ ગયા એ મહાન પુરુષો એટલે જે અનુભવી આત્મજ્ઞાની ના સંદર્ભમાં વાત કરું છું એ ક્યારે કોઈની ક્રિયા ઉપર દ્રષ્ટિ નથી આપી શું નથી આપી તારો આશય શું છે એ જાણવા માંગે છે તું લડાઈ લડે છે એની સાથે મને વાંધો નથી આશય કે તો આશય કે તો પોતે કે મારો આશય શું છે નાની પુરુષ આગળ ખુલ્લો થાય કે ભગવાન મારો આશય આ છે ભલે મારો હિસાબ જે હોય તે ઉદય જે હોય તે કારણ કે એ નક્કી કરી શકે એમ નથી ઉદય નહી આવ્યો છે એમાં પોતાની ચોઈસ નથી પણ અંતરના આશ્રયમાં ચોઈસ છે કહે દાદા ભગવાન મારે ગમે એટલા સુખ દુઃખના સંજોગ હોય અપ્સ એન્ડ ડાઉન્સ વાળા સંજોગ હોય પ્રોફિટ એન્ડ લોસ ની અંદર પણ અપ્સ એન્ડ ડાઉન્સ આવે ફિઝિકલ ફિટનેસ માં પણ અપ્સ એન્ડ ડાઉન્સ માં આવે રિલેશન માં પણ અપ્સ એન્ડ ડાઉન્સ આવે માનસિક સ્થિતિમાં પણ અપ્સ એન્ડ ડાઉન્સ આવે આ બધું જ આવે પણ એમાં તમે ફેરફાર કરી શકતા એટલે શરીર અને શરીરના મન વચન કાયાના સંજોગો તો કાળને આધીન જ છે કેવા છે અને માટે જ આપણે આ કાળમાં જન્મ્યા છીએ એમાં કોઈ આપણું આપણી કોઈ સ્વતંત્રતા નથી પણ જ્યાં પુરુષાર્થ ધર્મ છે જ્યાં દ્રષ્ટિની વાત આવે છે ત્યાં પ્રતિષ્ઠિત આત્માની વાત આવે છે ત્યાં તમે તમારી દ્રષ્ટિમાં આજે પણ કળિયુગની અંદર જન્મ્યા હોવા છતાં પણ સતયુગની દ્રષ્ટિ રાખી શકો છો અનુભવી શકો ભાવથી સતયુગ એ કોઈ બાહ્ય અવસ્થા નથી બાહ્ય અવસ્થા તો મિકેનિકલ છે કેવી છે આજે આપણે મારા કેસમાં કહી શકીએ ત્યાં કળિયુગ આવતો રહી શકીએ ઠીક છે ત્યાં કળિયુગ આવવાનું નથી કોઈ દિવસ મહાવીર
नदी क्षेत्र में क्या ने कलयुग नहीं ते आया नहीं सो नदी ते सदा ही चौथो आ रहा है सो छे आ पांच भरत क्षेत्र है पांच ऐरावत में आया छे महाविद्या क्षेत्र में आया ले महाविद्या क्षेत्र में थी मुक्ति में मार सदा ही खुलो त्रणे काल में भूत भविष्य वर्तमान त्रणे काल में त्यागी तो मार्ग खुलो छे ले क्या रे मुक्ति में मार्ग बंद थई सके नहीं क्षेत्र वाइज थई सके और यूनिवर्स वाइज थई सके नहीं कारण के ज्ञानी हो जे केवल ज्ञान में जोई ने कहियो कि प्रत्येक समय 108 व्यक्तियों मोक्ष से जाए छे प्रत्येक समय अब जो मोक्ष मार्ग बंद थई गयो तो जाए विदा करू पड़े ये बनी सके नहीं कोई भी बस पर के भगवान के मोक्ष ना जाए ना तो भगवान कैसे ना કારણ કે અહીંયા આગળ નિબોધ માંથી અહીંયા જીવો આવા પ્રચાર તત્પર હોય અહીંથી જાય તો ક્યાં જાય કારણ કે વ્યવહાર રાશિમાં જીવોની ઘટ થતી નથી જેટલા ભોક્ષે જાય એટલા નિબોધ માંથી એટલે વ્યવહાર રાશિમાં તણે કાળે જીવોની સંખ્યા વધઘટ ના થતી હોવાથી રેગ્યુલેટરી ઓફ ધ વર્લ્ડ એ ફંક્શનલ કરી શકે છે નહીં તો ના થાય ફિક્સ સંખ્યા છે કેવી છે વધતી નથી અને ઘટતી નથી જેટલા આ વ્યવહાર રાશિમાંથી મોક્ષે જાય એટલા નિગોળમાંથી વ્યવહાર રાશિ એટલે નિગોળ અને મોક્ષની અંદર વધઘટ થાય પણ વ્યવહાર રાશિ જેને આપણે લોક કહીએ છે ત્રણ લોક કહીએ છે અથવા તો 14 લોક કહીએ છે છ દેવ લોક મધ્ય લોક અને સાત નરક લોક આ 14 લોકની અંદર ક્યારે જીવોની વધઘટ થતી નથી નંબર ઓફ ક્રીચર્સ હંમેશા સરખા હોય છે એટલે આ રેગ્યુલેટરી ઓફ ધ વર્લ્ડ કામ કરે છે જીવોની સંખ્યા ફિક્સ છે કેવી છે જીવો એટલે કે જેમાં આત્મા છે તે શું કીધું વ્યવહાર રાશિના જે આત્મા છે એની વાત કરે છે એ ફિક્સ છે દાદાજી ન્યુઝીલેન્ડથી કેલિફોર્નિયા કેલિફોર્નિયામાં આપણે વાત કરી આવતાની સાથે જ વાત થઈ હતી એ દિવસે કે 33 કરોડ દેવી દેવતાઓ આ સૃષ્ટિ પર રહેશે એટલે એ શું કહેવા માંગતા હતા કે 33 કરોડ દેવી દેવતાઓ રહેશે એ એ કે તમે કહેવા માંગો છો કે આટલા જીવો રહેશે 33 કરોડ દેવી દેવતા તો ના મળે પણ કદાચ એવું બને કે આપણું જે હિન્દુસ્તાનનું જે સ્ટાન્ડર્ડ છે પોપ્યુલેશન એ 33 કરોડ જે છે વિશેષ કરીને વધારો છે પણ એ સૌને આધીન છે કેવો છે દરેક વ્યક્તિને ડેવલપ થવાનો અધિકાર છે દરેક જીવને ડેવલપ થવાનો અધિકાર છે અને એ અધિકારને આધારે મનુષ્યમાં જીવો એક ઇન્દ્રિય બે ઇન્દ્રિય ત્રણ ઇન્દ્રિય ચાર ઇન્દ્રિય પાંચ ઇન્દ્રિય અને પછી મનુષ્યમાં આવે એ ક્રમ ચાલુ જ હોય છે શું હોય છે ચાલુ જ હોય છે પણ મનુષ્યમાં આવ્યા પછી જે આ કળિયુગ આવે છે કળિયુગ આવ્યા પછી એને ડાયવર્ઝન થાય છે શું થાય છે ડાયવર્ઝન થાય એટલે કે કળિયુગની અંદર મનુષ્યનું આયુષ્ય ઓછું એટલે જન્મ મરણ વધારે થાય શું થાય અને જન્મ મરણ વધારે થાય એટલે કળિયુગની અંદર મેક્સિમમ જીવો પ્રાણીઓ અને મનુષ્યો આવે એની વધઘટ થયા કરે શું થાય કરે અહીંથી ત્યાં જાય ત્યાંથી અહીં આવે તો દાદાજી કહેતા હતા પરેશભાઈ કે એવો વખત આવશે કે મનુષ્યનો ઉંમર 20 વર્ષ હશે 8 વર્ષે લગ્ન કરશે એ છઠ્ઠા એવો વખત આવશે એ દુઃખ વધતા દુઃખનો કાળ આવશે
દુખમ દુખમ હા એવું કાળ આવશે એવું દાદા બાળ દાદા મોડા અમે કેલિફોર્નિયામાં સાંભળ્યું છે એવું કે તારે વિચાર આવ્યો કે આવું કેવો કાળ આવશે કે 20 વર્ષનું આયુષ્ય થઈ જશે અને 8 વર્ષે લગ્ન કરશે અને આટલા વર્ષે એ થઈ જશે અત્યારે જે આપણે સામાન્ય મનુષ્ય કળિયુગમાં જે કર્મ ભોગવે છે ને એ સતયુગ ની અંદર દસ બર્થ લે ને ત્યારે આટલા કર્મ ભોગવી શકે કદાચ એના કરતા વધારે છે આખી લાઈફ એમ થાય કે શાના માટે જીવવાની તો કે સોલ્યુશન માટે બધું સોલ્યુશન આવે ત્યાં સુધી ઉપર પહોંચી ગયો એટલે એમ કોઈ દીકરી છે એવું કરી ને ચીકણા કર્મ કેવા ચીકણા કર્મ છે અને પાછા ટીપીકલ કર્મ છે એટલે કે એટલા બધા ફાસ્ટ ભર્યા છે કેવા ભર્યા છે પેલા જમાનામાં નક્કી કર્યું હોય કે મારે અમદાવાદ થી યાત્રા કરવા જવું છે ને અહીંથી 100 કિલોમીટર દૂર જવાનું છે એટલે સમજી લો કે મહિના પેલા જઈ પાછા આવવાના નથી મહિનો થાય દોઢ મહિનો થાય સમજાય છે અને તે વખતે વચ્ચેનો જે સમય છે એ કુદરત ને માનતો હોય હળવાશ હોય ને ફેમિલી હોય નોકરી ધંધા ની ચિંતા હોય ને પરિવાર ની ચિંતા હોય ને દેશ ની ચિંતા હોય ને સમાજ ની ચિંતા હોય એ કુદરત ને માનતો હોય ઓછા ઓછી વસ્તુ રાખે મુશ્કેલ લઈ જવાની વાહન હતા ને એ કાળમાં મુશ્કેલ લઈ જવાની શું રાખે ઓછા ઓછું વસ્તુ રાખે ખાવા પીવાની ચિંતા નહીં દરેક ગામમાં મળે અતિથિ દેવો ભવ એટલે આ એવું સુંદર લાઈફ હતું ને એના માટે કોઈ સ્પેશિયલ ગવર્નમેન્ટ સ્કીમ નથી કરી કે લોકોને રાહત પડે માટે પાણી કરના મકાનો બનાવો સારી ક્વોલિટી નું ખાવા આપો લાઈફ સ્ટાઈલ જ એવી હતી અને જાનવાનું એટલે હેલ્થ સારી રહે પ્રાણવાયુ ચોખ્ખો મળે વચ્ચે જંગલો હોય આટલું પોપ્યુલેશન ને ભૌતિકતા નથી શાંત જીવન હતું ત્યારે કુદરતી માણસ પોતે માનસિક રીતે રિલેક્સ થાય છે કુદરતી રીતે એને અધર્મ કરવો છે કે નથી કરવો એ સબ્જેક્ટ નતો આવતો નતો પાપ કરવું છે કે આપણું શાંત સ્થિર અને સીધું લાઈફ છે શું કારણ આપણે કહીએ કે ભાઈ એ ચાર બંગલા બનાવો પણ ઉપાધિ કરી શું કરવું છે કે આ મારે એક બંગલો છે એમાં બે રૂમ છે એમાં ચાર બંગલાની ઉપાધિ કરવાની જરૂર છે પણ સાહેબ તમારી પાસે પૈસા આટલા બધા છે અરે એ તો લોકોના જ છે અને લોકો માટે જ છે ના સમજાવું કોણ છે પણ ચોપડ લઈને આવ્યા તમે પુણ્ય તો આવું છે પણ પૈસા કોણ આવે હું ધંધો કઈ પણ કરી તો પૈસા ક્યાંથી આવશે લોકો પાસેથી જ આવશે ને અને હું વાપરું છું શાંતિથી મારા પોતાના માટે મારા પરિવાર માટે અને દાન પુણ્ય કરું છું તો આ જ માનવીની વિચાર ધારાથી શ્રોતી આ જે માણસ પોતે માનસિક રીતે ત્રસ્ત થઈ ગયો છે ત્યાંથી ને ત્યાંથી સુખ ખોળે છે શાંતિ ખોળે છે સમાધાન ખોળે છે અને એમાં એમાં જિંદગી પૂરી થઈ ગઈ છે તારે જ્ઞાની કે છે એક ભાઈએ કીધું કે અમે જુનાગઢ ગયા હતા એક ભાઈએ કીધું સાહેબ જીવનની અંદર શાંતિ મેળવવા માટે સાધના ઇન્ટુ ઇમ્પોર્ટન્ટ કોમા ધ્યાન ની જરૂર છે શું કીધું મેં ધ્યાનની જરૂર છે હું ના નથી કહેતો પણ ધ્યાનના પહેલા જ્ઞાનની જરૂર છે શું કીધું જ્ઞાન વગર ધ્યાન ના હોય તાપણી કરતા હોય ઠંડી ઉડી જાય ને એવી શાંતિ રહે તાપણી કરીએ ત્યાં સુધી ઉભા થાય ને પછી એમ ધ્યાનમાં કરેલા અડધો કલાક તો ખરેખર સારું થાય કેટલાક ને બહુ પ્રેક્ટિસ હોય
તો અડધો કલાક કલાકની પ્રેક્ટિસ માં એને શાંતિ રહે. આપણે એવું નથી કહેતા કે ના રહે, પણ જ્ઞાન નથી, સમાધાન નથી એટલે શાંતિ ટકે નહીં. પ્રેક્ટિકલ લાઈફમાં ના ટકે એ એ અવસ્થા પૂરતી એને હેલ્પફુલ થાય. શું થાય? એટલે જ્ઞાન ધ્યાન સાથે જો જ્ઞાન હોય તો ધ્યાન એક અવસ્થા ના હોય, ધ્યાન એક જીવનની હર અવસ્થામાં અનુભવવા માટેનો એક માર્ગ હોય. શું છે? હર અવસ્થામાં કોઈ અપમાન કરે છે, ધ્યાન ના રાખી શકીએ ત્યાં કરી આપણું ધ્યાન ના રહે તો કેવી રીતે રહે? સાહેબ, આંખો ખુલ્લી હોય, કાન ખુલ્લા હોય, નાક ખુલ્લું, નાકામાં સુગંધી આવતી હોય, મોઢું ચાલતું હોય, શરીર ચાલતું હોય, ધ્યાન કેમ નું રહે? ધ્યાન તો બધી ઇન્દ્રિય બંધ થઈ ગયા, હાથ પગ બંધ થઈ ગયા, સ્થિર થઈ ગયા તો ધ્યાન થાય એવી આપણી માન્યતા છે. તો જ્ઞાની કે છે ના, એ માન્યતા અર્ધ સત્ય છે. શું છે? એ પૂર્ણ સત્ય નથી. ધ્યાન એને કહેવાય કે હર અવસ્થાની અંદર તમને જ્ઞાન શું વર્તે છે એનું નામ ધ્યાન કહેવાય. શું છે? અંદર જ્ઞાન શું વર્તે છે એના આધારે ધ્યાન છે. આર્ધ ધ્યાન, અર્ધ ધ્યાન, ધર્મ ધ્યાન ને શુક્લ ધ્યાન, એ ધ્યાન કરવું પડે છે કે થઈ જાય છે? કયા કારણે? અવસ્થા પ્રમાણે થાય છે ને. એ અવસ્થામાં જેવું જ્ઞાન જેવું થઈ જાય છે ને, તો પછી આ ધ્યાન ક્યાં કરવા પડે? પેલું ધ્યાન કરવું પડે. હંમેશા પ્રેક્ટિકલ હોવું જોઈએ. એના માટે એવું નહીં કે આપણે આંખો બંધ કરીને બેસવાનો હું વિરોધી છું. કોઈને પ્રેક્ટિસ હોય, કોઈને પાસે જોગો હોય તો ભલે બેસે, પણ એ જે ક્રિયા કરે છે એનાથી એડવાન્સ થાય, એટલે કે પ્રેક્ટિકલ થાય. ગમે તે અવસ્થામાં પણ પોતે સ્થિર રહી શકે, સમાધાન પૂર્વક રહી શકે, કોન્ફિડન્સ વાળો રહી શકે, એ આપણા માટે થાય એવું જ્ઞાન હોવું જોઈએ. એટલે દરેક વસ્તુની અંદર જે કોન્સેપ્ટ છે એ આપણું ક્લિયર હોવું જોઈએ. હંમેશા જેટલા કોન્સેપ્ટ ની અંદર લેબર વધારે, શું કીધું? જે પણ કોન્સેપ્ટ માં લેબર વધારે એટલું અન્ડરસ્ટેન્ડિંગ નું લેવલ કેટલું કહેવાય? જેમાં લેબર ઓછું એમાં અન્ડરસ્ટેન્ડિંગ નું લેવલ, ડેવલપમેન્ટ લેવલ હાઈ કહેવાય. હાઈ લેવલ માં લેબર ઓછું, રિઝલ્ટ વધારે. લો લેવલ માં લેબર વધારે, રિઝલ્ટ ઓછું. સાયા ધર્મની આરાધનાથી જબરદસ્ત પુણ્ય બંધાશે, એમાં આપણે કોઈ વિકલ્પની વાત કરતા નથી. પણ મુક્તિ એ વસ્તુ જુદી છે. મુક્તિ વસ્તુ જુદી છે, એ જ્ઞાન ઉપર આધાર છે, ક્રિયા ઉપર આધાર નથી. એટલે તમે આ બધી વસ્તુ આપણે ઓબ્ઝર્વ કરવી પડે. ગ્રેટ પીપલ, મહાન પુરુષો થઈ ગયા જે મોક્ષ માર્ગ માટે જીવ્યા હોય, જે કેવળ જ્ઞાન પામ્યા હોય, જે તીર્થન કર રહ્યા હોય, અથવા તો જે કેવળ જ્ઞાન ખૂબ નજીક ગયા હોય, એવા અનુભવી જ્ઞાની પુરુષના તમે લાઈવ જુઓ ત્યારે તમને ખ્યાલ આવે. ફિઝિકલ લાઈવ આપણને દેખાય ને. એક ભી કહેતા હતા કે સાહેબ, મહા મહાન પુરુષોનું આપણે બાહ્ય જીવન જોઈએ, અંદરનું જીવન કેવી રીતે ખબર પડે? મેં કીધું, ભાઈ મહાવીરને દીક્ષા લેવાનું સંજોગ આવ્યો, એ પુરુષાર્થ નું ફળ છે કે પરિણામ કહેવાય? કયા અવતાર નું શું કહેવાય? પુરુષાર્થ કહેવાય કે નહીં? કયા અવતાર પુરુષાર્થ કર્યો છે? તારે જ્ઞાન જોતો કર્યો છે ને, બોલતા નથી. એનું આ શું આવ્યું? એટલે જો પુરુષાર્થ ખોટો હોય તો બી ના નાખે, આટલા અવતાર માં ડેવલપ થયેલા જશે. પણ એમને ખ્યાલ આવી ગયો ભાઈ કે ભાઈ માહેર મોક્ષ જ છે, મારો ભાવ છે કે લાખો લોકો મારા નિમિત્તે મોક્ષ જાય, પણ
તીર્થંકર પદમાંથી કયું પદમાં તીર્થંકર પદમાંથી ભાઈ શું થશે કે કેવળીથી મોક્ષ ના જવાય તો કે કેવળીથી મોક્ષ જવાય પણ અન્ય જીવો પામી શકે નહીં શું કીધું ખરાબ સંજોગોમાંથી એવા પસાર થાય જેના આધારે ટેસ્ટેડ થાય શું થાય પણ કલ્યાણ નો ભાવ ના જાય લોક કલ્યાણ પણ માર ખાઈ ખાઈ ખાઈને મજૂરીથી કલ્યાણ થાય ભૂલી જાય ના ભૂલી જાય એટલે જેનાથી લાખો ને કરોડો લોકો મોક્ષે જાય ત્યારે શ્રીમંત સ્વામી પાસે આટલા કરોડ કેવડી છે આટલા કરોડ સાધુ છે સાધ્વી છે બધું છે શાસ્ત્રમાં પ્રમાણ લખ્યું છે તો કે છે કે ભગવાનને આટલા બધા કેવડીઓ કેવી રીતે ભેગા થાય જેમ જેમ ઘડતા જાય છે એમ એમ એનો ક્રિયાનો માર્ગ રિફાઇન થતો જાય છે દ્રવ્ય માંથી ભાવ અને ભાવ માંથી કેવળ દ્રષ્ટિ ઉપરાવે છે ભાવ હશે તો કુદરત સંજોગો ભેગા કરશે હું મહેનત કરીશ સંજોગો ભેગા થવાના મારો ભાવ હશે તો સંજોગ ભેગા થશે પણ ભાવ કેવા હોવા જોઈએ અત્યારે કળિયુગમાં બધાના ભાવ છે જગત કલ્યાણ કરવાના પણ એ ભાવ લેબર સાથે સંકળાયેલા છે કોમ્પિટિશન સાથે સંકળાયેલા છે કમ્પેરિઝન સાથે સંકળાયેલા છે વધારે પડતી ડુઅરશિપ સાથે સંકળાયેલા છે પબ્લિસિટી સાથે સંકળાયેલા છે માર્કેટિંગ સાથે સંકળાયેલા છે એટલે આ બધામાં લેબર હોય અને કસાય હોય લેબર હોય એટલે કસાય હોય આ બંને કો રિલેટેડ છે શું છે માતાના ઘરમાં આવે ચવન કલ્યાણકનું આયોજન પણ કોણ કરે દેવો કરે જન્મ થાય એની ઉજવણી પણ દેવો કરે દીક્ષા લે એની ઉજવણી દેવો કરે કેવળ જ્ઞાન થાય એની ઉજવણી કોણ કરે દેવો કરે ભગવાનની જેટલી દેશના અપાય સમો વસ્તુના કોણ કરે દેવો કરે અને નિર્વાણ થાય ત્યારે પણ મારી વાત સમજાય છે કોઈ જગ્યાએ અવેલેબલ છે છેલ્લા અવતારની વાત કેવી ભાવની ઉત્કૃષ્ટ ક્વોલિટી હશે મારી વાત સમજાય જેના નિમિત્તે લાખો ને કરોડો લોકો મોક્ષે જાય કેવા જાય સમજાય છે અને છતાંય શ્રમ નહીં પ્લસ શ્રમ ની વાત ના કરે શું ના કરે હવે ભગવાન પાસે તો નાના નાના જીવો થી મળીને મોટા મોટા જીવો હોય બરાબર છે જીવો તો બધા પ્રકારના આવે ને કોઈ પણ જગ્યાએ જા તો બધા પ્રકારના જીવો આવે ને નાના નાના જીવ નાનો એટલે ડેવલપમેન્ટ ના સંદર્ભમાં પૂછો એજ ના સંદર્ભમાં નથી કહેતો એટલે ભગવાન પછી જેમ જેમ પ્રશ્ન પૂછાય કે ભગવાન અમારી પ્રગતિનું કારણ શું એના ડેવલપમેન્ટ પ્રમાણે ભગવાન જવાબ હવે ભગવાન જે જવાબ આપે છે એ સનાતન સત્ય નથી વ્યવહાર સત્ય છે એ સબ્જેક્ટ ઉપર સત્ય છે પણ શાસ્ત્રમાં આવે ત્યારે શું ઉત્તીર્ણ આવે સનાતન સત્ય એટલે વાંચનારા વર્ગને શું થઈ જાય એ ભગવાને કીધું છે એ જ આપણે અત્યારે આ તો વાળી વાત થાય છે દાદા એ કઈ વ્યક્તિને કયા લેવલ વાળી વ્યક્તિને કીધું છે એને જ્ઞાન લીધું છે કે નહીં એ પણ ખબર નથી આપણને એનું ડેવલપમેન્ટ શું છે એ પણ ખબર નથી પણ એ પ્રશ્ન પૂછ્યો હોય એટલે જ્ઞાની જવાબ તો આપવો જ પડે એના લેવલ પ્રમાણે હવે જે લેવલ પ્રમાણે જવાબ આપ્યો એ
ત્યારે પુસ્તકમાં આવે ત્યારે આપણને ખબર નથી કે પ્રશ્ન કરતા કોણ છે, એનું લેવલ શું છે, એ આપણને ખબર નથી. એટલે એમને જે વ્યવહાર સત્ય જવાબ આપ્યો સબ્જેક્ટ ઉપર સર, એને આપણે સનાતન સત્ય માની લીધું. એ આપણી ભૂલ છે. ઓફકોર્સ સામાન્ય વ્યક્તિઓને આ ભેદ રેખા ખબર પડે નહીં, એટલે તો અનુભવી જ્ઞાનની જરૂર છે. અમારી પાસે કોઈ પણ ઉત્તર હોય લઈને આવો, અમે તરત કહી દઈએ કે આ વ્યવહાર સત્ય છે કે સનાતન સત્ય. વ્યવહાર સત્ય હંમેશા ટેમ્પરરી હોય. નંબર 3, વ્યવહાર સત્ય હંમેશા કાળને આધીન હોય, એટલે પરિવર્તન છે. છોકરાઓ કરતા છોકરીઓનું મહત્વ વધારે હોય તો કે છોકરી જન્મે તો દૂધ પીધી કરી નાખવું, એ વ્યવહાર સત્ય એક આપ્યું. આજે છોકરીનું મહત્વ આપવામાં આવે એ કાળ મળી થઈ ગયો, વ્યવહાર સત્ય શું થઈ ગયું, મળી ગયું. એ બધું કેવું હોય કાળને આપી હોય, એ કે સનાતન સત્ય ના હોય. ગુલામ હતા ત્યારે કે આઝાદી માટે મરી પીડ્યું, હવે કે છે દેશ માટે મરી પીડ્યું, પછી કેટલાક કે છે સમાજ માટે મરી પીડ્યું, કેટલાક કે છે ધર્મ માટે મરી પીડ્યું. એ બધું કાળને આધીન સત્ય હોય. કેવું હોય છે એ સનાતન સત્ય હોતું, એ ડિપેન્ડ ઓન સર્કમસ્ટન્સીસ. એટલે આવી રીતે જ્ઞાનીઓની ભાષા સમજવી એ સામાન્ય વ્યક્તિઓ માટે આસાન નથી. એટલે કીધું કે મોક્ષ માર્ગ માટે કોઈ પણ કાળ અને કોઈ પણ ક્ષેત્રે પ્રત્યક્ષ પ્રગટ અને અનુભવની જરૂર પડશે, નહીં તો નિવેડો નથી. લાઈફ તમારું જીવાશે પણ તમારી જે દ્રષ્ટિ છે એ સ્ટેબિલિટી વાળી હશે, ડેવલપ થશે. આપણે બાહ્ય જીવન બદલવાની વાત કરતા નથી, પણ અજ્ઞાન કાઢવાની વાત કરીએ છીએ. શું વાત કરીએ છીએ? મન વચન કાયા છે, અને ભવિષ્યમાં પણ શું રહેવાના કાયમ માટે ના હોય એ કાળે આધીન હોય. જે મુસલમાન માં કીધું એ સંજોગોમાં કે ભાઈ આ મુસલમાનો લડાઈઓ બહુ કરતા હતા એટલે બધી પુરુષો મરી જતા હતા, પચીસ પુરુષો રહ્યા યુદ્ધ કરતા કરતા મરી ગયા. હવે શું કરો, હવે સમાજ ચાલે? એટલે પછી તે વખત ના ધર્મગુરુએ કીધું ભાઈ તમારી ઈચ્છા હોય તો કાયદેસર રીતે તમે 4 પત્ની ને પરણી શકશો. સમાજની વ્યવસ્થા માટે કીધું છે, આખી સનાતન સત્ય નથી. પણ જેમ એક જેમ એક હોય તોય કાયદે પ્રમાણે કેવું હોય. પણ આ તો ગુરુ થઈ જાય એટલે અલો ભાઈ રિલેટિવ સત્ય છે કે સનાતન સત્ય છે, એ સંજોગ આધીન છે. કેવું છે? પણ પછી આવું ખબર શાસ્ત્રમાં આવી ગયું એટલે પછી ગયું બ્રહ્મ વાક્ય. શું થઈ ગયું? બ્રહ્મ નહીં પ્રવણામાં પડી ગયું. તમે ઇન્ડિવિજ્યુઅલ કીધું એ કઈ અપેક્ષા છે? ઇન્ડિવિડ્યુઅલ એટલે કે જેને જેવો રોગ એવી એને દવા આપે. દારૂ પીતો હોય એને એમ કે છે કે તું રોજ છે ને 10 પીતો હોય તો 9 પીજે 8 પીજે, આવું લખ્યું હોય એટલે પણ દારૂ પીવાની પરમિશન ના કહેવાય એને. ના સમજાય, બોલતા નથી હવે. સ્વભાવ ગરમ હોય તમારે શાંત રહેવું પડે તો આપણું જીવન જીવાય.
જે શાંત હોય એને તું થોડું તો બોલ ભાઈ, હું નથી બોલતો એના પસંદ થાય. એટલે એટલે પેલો બોલતો હોય એવું કઈક વધારે બોલતો શું થાય? એ આ સબ્જેક્ટ નું પર્સન છે. કેવું છે? કોઈ માણસ ઘરમાં બે કામ બેઠો હોય તો આપણે કઈ ભાઈ તું બે પૈસા કમાય, ખાવું પીવું એમ ઘર જવાબદારી છે આપણે, તું તું બે પૈસા કમાય. અને જે પૈસા ની બહાર પડ્યો હોય 12 કલાક 14 કલાક પૈસા માં ભરે કે ભાઈ તું હવે થોડું ઘરમાં ધ્યાન રાખ, કે જીવન છે તારું, પૈસા એટલું જીવન નથી, પૈસા એ વ્યવહાર ચલાવવાનું સાધન છે, પણ મની ઇઝ નોટ ઓનલી ધ લાઈફ. એટલે ડિપેન્ડ ઓન સર્કમસ્ટેન્સીસ. એ સબ્જેક્ટ નું પર્સન હોય, બધા માટે સરખું હોય. વ્યવહાર સત્ય હંમેશા વ્યક્તિગત. કેવું હોય? પણ વ્યક્તિગત એટલે કેવું? એવું નહીં કે બધા વ્યવહાર સત્ય ફક્ત ઇન્ડિવિડ્યુઅલ ડોક્ટર ભાઈ સામાજિક સંજોગોને આધીન હોય. એનું વાક્ય આખું ને કઈ વ્યવહાર સત્ય લક્ષ્મી વ્યવહાર કરવાનું સાધન છે. એ આખું વાક્ય ખબર છે? લક્ષ્મી એ સુખ નું સાધન નથી, વ્યવહાર કરાવવાનું સાધન. એવું કઈ હતું લક્ષ્મી એ ડેવલપમેન્ટ નથી સૂચવતું. એમ કેવા માંગે? પ્રગતિ નો મતલબ ડેવલપમેન્ટ. કહીએ વાક્ય એકદમ ધારી લેજો. હા, પડતી ને પ્રગતિ શબ્દ લખી ના. એટલે ભૌતિકતા તમે તમારા જીવનમાં પ્રાપ્ત કરી શકશો લક્ષ્મીના માધ્યમથી, પણ ડેવલપમેન્ટ નું સાધન નથી. એના માટે તો અજ્ઞાન જાય તો ડેવલપ થાય. લક્ષ્મીથી ડેવલપમેન્ટ ચોપડી વાળા પડતી નું સાધન નથી. અમે શું છે એટલા પછી અમે ભેગા થઈને લક્ષ્મી એ કેવળ વ્યક્તિ નો નાશ જ કરે અથવા દુર્ગુણો લાવે એકાંતિક નથી. લક્ષ્મી પડતી નું પણ સાધન નથી. જો સદઉપયોગ કરતા આવે તો સારી ભાવનાથી ઉપયોગ કરતા હોય તો પડતી નું કારણ, પડતી ને પ્રગતિ નું કારણ નથી. એવું હા કહી શકાય. એટલે અમારી ભાવના બદલાય કે ભાઈ હવેથી મોક્ષ માર્ગ આ રીતે મળે છે. તમારી પેલા બીજા કોઈ ગુરુ હતા, બીજો માર્ગ બતાવ્યો, બીજો. એટલે અમારી ભાવના હંમેશા એક જ રહી કે ભાઈ મને મોક્ષ માર્ગ જોઈએ. એ ટાઈમે એને સાચો બતાવ્યો, જે એને સાચો લાગ્યો અમે એને અનુસર્યા. પણ અમારી ભાવના તો એક કોમન જ રહી. બરાબર. એમાં ગુરુ બદલાતા રહ્યા, માર્ગ બદલાતો રહ્યો. હવે જે તમે કહેવા માંગો છો કે જ્ઞાન અજ્ઞાન જાય તો જ મોક્ષ થાય, એ છેલ્યું જે આપણને સમાધાન મળ્યું એ હાલની તબક્કે ઓકે લાગે છે. બરાબર. પણ જ્યારે જ્યારે ને ત્યારે જે જે ટાઈમે જે ગુરુ મળે, અમારી ભાવના તો કોમન જ હતી, ગુરુ ખોટું કહેશે અથવા તો એ ખોટું જાણતા હોય માટે ખોટું કહેશે, પણ અમારી ભાવના ક્લિયર હતી માટે ધીરે ધીરે આગળનો ગુરુ મળતો રહે એવું માની લઈએ. સો એ જ કુદરતનો ક્રમ છે સાહેબ. તમારી લાયકાત પાંચમા ધોરણ ની હશે તો પાંચમા ધોરણ ના ગુરુ મળ્યા એ તમારા માટે છેલ્લા છેલ્લા. ધારો કે તમારી ભાવના એવી હશે કે પાંચમા ધોરણ ના ગુરુ તો મળ્યા, પણ આગળ કઈક રસ્તો હોવો, આ ખોટા નથી, પણ આગળ રસ્તો હોવો તો તમને મળશે. પણ તમારી ભાવના એમ છે કે આ જે ગુરુ મળી ગયા એ ખાઈ પી જલસા કરાવો ને આપણને માફ કરી દે, હવે આગળ ની જરૂર નથી. તો પછી તમારે કોલ વાય બીજા ભાવમાં મળશે નહીં. તમારો ભાવ નથી તો કેસે ભેગા થશે? આ સ્ટેજ એ ક્રોસ ક્યાં થાય છે કે તમે તમે અને આપણે જે એમાં અર્જુન અને કૃષ્ણના વાર્તાલાપમાં આટલું બધું યુદ્ધ કર્યું છતાં પણ એનો મોક્ષ થયો, એને હું શુદ્ધાત્મા છું, આ મારું એક આવી પડેલું કર્મ છે, એવું મગજમાં રાખીને એવું ધ્યાનમાં રાખીને યુદ્ધ કર્યું તો એને એક પણ કર્મ લાગ્યું. હવે આ વાતને એક તબક્કે સાબિત રૂપે સાચી બી માની લઈએ, કેમ કે આપણે એનો મોક્ષ માનીએ. પછી હમણાં એનાથી આગળ મને એવું સમજાયું, આ કેમ કે મેં પછી સાંભળ્યું નથી, કે જયારે યુદ્ધ પૂરું થઈ ગયું
ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એને દીક્ષા આપી અને એને જ્યાં જ્યાં યુદ્ધ કર્યું હતું ત્યાં જે વિહરમાન થાય છે અને લોકો એને પથરા મારે છે હરાવાની બદલે તો પણ એ નિર્લેપ રહે છે કે મેં તો આના સગા વાલાને મારી નાખ્યા છતાં બી એ તો બિચારો મને હજી ખાલી પથ્થર જ મારે એમ એમ કરી કરીને એક એક કર્મ ને નિર્લેપ કરે છે નહીં કે ખાલી માનસિક અવસ્થા બદલી કોઈ પણ અવસ્થા ક્રિએટ કરી શકાય મારાથી તમારાથી રામથી કૃષ્ણથી માધવથી અવસ્થા ક્રિએટ કરી શકાય કે નહીં અવસ્થા લઈને આવે એ રૂપ એટલે મારા તમારે એક જ વસ્તુ છે વ્યવહાર સત્ય રિલેટિવ આસ્પેક્ટ થી એના ગુડ પ્રોસ્પેક્ટસ થી કે તમે પાપની જગ્યાએ પુણ્ય કરો એ કોન્સેપ્ટ સાથે પ્રોજેક્ટ કરવામાં આવે છે સમજાય છે કોઈ પણ ધર્મની વાત દરેક ધર્મની અંદર જે કહાની હોય છે એ કહાની પાછળ સ્ટોરી પાછળનો આશય એ હોય છે કે તમે આ સ્ટોરી સાંભળી અને પાપોથી બચી અને પુણ્ય તરફ જાઓ ધેટ ઇઝ ધ કોન્સેપ્ટ બરાબર જેમ મેં પાપ કર્યું છે કહીને તો હવે માફી માંગું છું ધેટ ઇઝ ધ કોન્સેપ્ટ તમે જે પહોંચો ને બે એક જ વસ્તુ પેરેલલ વ્યક્તિ જેના ઉપર ઘણા લોકો ડિપેન્ડન્ટ એક વસ્તુ એવી માનવી પડે કે આપણે આપણા કર્મો ખપાવવા તો પડે જ આપણને એટલું તો ખબર પડતી નથી કે આટલો બધો વરસાદ પડે છે જેના આધારે જીવ સૃષ્ટિ જીવતી રહે છે તો વરસાદ જે આવતો હશે એનું પુણ્ય કોને મળતું હશે એ ખબર નથી એમ સુધી સૃષ્ટિ જ શક્ય નથી પણ એવું છે નહીં કારણ કે કોઈ સ્વતંત્ર કરતા નથી પણ મનુષ્ય એક બુદ્ધિશાળી પ્રાણી હોવાથી જે કઈ થાય છે એમાં એ કરતા માને છે એટલે પાપ પુણ્યના બીજ પેલું પણ કુદરતી રચના છે અને આ પણ કોન્સેપ્ટ જો ક્લિયર છે તો કોઈ જગ્યાએ કન્ફ્યુઝન નથી મેં પહેલેથી તમને પહેલા સત્સંગથી કહેતો આવ્યો છું જેટલું સનાતન સિદ્ધાંતો જેટલા પણ તમારા દ્રષ્ટિમાં ફિટ થયા છે બધા પ્રશ્નોના જવાબ મને પૂછ્યા હતા એમાંથી અનેક વખત કીધું બરાબર હું કઈ જવાબ આપવા માટે કોઈ ચોપડી વાંચીને આવતો નથી ને ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ ટુ જરૂર પણ નથી પણ આખા દર્શનમાં જે સિદ્ધાંતો ખુલ્લા થઈ ગયા છે દર્શનની બહાર કોઈ પ્રશ્ન હોતો જ નથી સર એક વસ્તુ એમાં ઉપસ્થિત થાય છે કે વ્યવહાર સત્ય એ નિશ્ચય સત્ય નથી એ આપે કહીને સમજાય છે હા પણ વ્યવહાર સત્ય નિશ્ચય સત્યમાં જવા માટે ઉપયોગી તો કરવું હશે હા ચોક્કસ એમાં કે ના પાડીએ છે એ કઈ રીતે સમજાવો વ્યવહાર સત્ય તમને બાહ્ય બાબતમાં અપગ્રેડ કરે છે જેને આપણે કેરેક્ટર કહીએ છીએ શું કહીએ છીએ કેરેક્ટર જેમાં આપણે નવ કલમ છે શેના માટે છે આત્મા માટે નથી પ્રતિક્રમણ શેના
મુક્તિ ના લક્ષ્ય સાથે અથવા તો અજ્ઞાન નાશ કરવાના લક્ષ્ય સાથે કોઈ પણ પ્રકારની શુભ ક્રિયા ના ભાવ કરે અથવા શુભ ક્રિયા કરે તો પણ એને આગળ જતા એ માર્ગ મળે જે એમ આશય છે. એ ક્રિયા કરે છે એટલે થઈ જાય છે, ક્રિયા થઈ જાય છે પણ કરતા પણ છે એટલે કરે છે, પણ એનો આશય છે એટલે ખબર પડે. આશય તો એ પોતે નક્કી કરે ને, બીજો કઈ નક્કી કરી શકે? મારો આશય બીજો કઈ નક્કી કરી શકે? મને જ ખબર પડે કે ભાઈ હું પૂજા કરું છું, આરતી કરું છું, દાન કરું છું, કોઈ પણ શુભ ક્રિયા, કોઈને હેલ્પ કરું છું, પણ મારો આશય છે ભગવાન કે મને આગળ જતા આ મુક્તિ નો માર્ગ મારો, એમાંથી હું વિચલિત ના થઉં, એવા સંજોગો મને પ્રાપ્ત થાઓ, એવા જ્ઞાની પ્રાપ્ત થાઓ, એવા તીર્થંકર પ્રાપ્ત થાઓ, એવો તો ભાવ કરશે કે ને આશય. વર્તન બારમું જે વર્તના અંદર બી છે, વર્તન દ્વારા તો દેખાય ખરું, પણ વર્તન વર્તન ના અંદર માં જે રહી રહેલી છે એને કારણે ખબર પડે કે એનો આશય ને બધું કેવી રીતે રહેલું છે. તો મોક્ષ નો આશય હોય એ વખતે થતી ક્રિયા તો ઉદય માત્ર છે, થતી ક્રિયા જે ઉદય માત્ર છે એમાં એને અંતર આશય ફેરવે તો એ મોક્ષ ને કારણ બને. અને એમાં શુદ્ધતા તરફ લઈ જવાનું. શુભ આશય એટલે શું? મને લક્ષ્મી મળે તો આશય તો મારો શુભ છે, પણ લક્ષ્મી મળ્યા પછી નો આશય શું છે? કે પાંચે દિન વિષય ભોગવા, પેલો કે લક્ષ્મી મળો પછી મારો શું આશય છે? કે ભાઈ મારી જવાબદારીઓ બધી પૂરી થાય અને હું મોક્ષ માર્ગે જવાબદારી પૂર્વક જવાબદારી પૂરી કરીને આગળ વધું. એટલે કોન્સેપ્ટ બંનેની લક્ષ્મી કોમન વસ્તુ છે પણ બંને આશય જુદા છે. લક્ષ્મી મેળવતા પહેલા જ એના પ્રયાસો હોય એ વખતે એનો આશય અંદર આવી જાય ને. એ તો તમે પરિણામ ની વાત કરો છો. ના, પરિણામ તો બહાર ઉદય પણ આવી રહ્યા છે. હા, એ વખતે લક્ષ્મી માટે મહેનત કરતો હોય નોકરી ધંધો કોઈ ની પણ જે કમાતી ભક્તિ જે આશય છે એ તો લઈને આવ્યો છે. એ કેવી રીતે? કારણ કે જેવી રીતે લક્ષ્મી કમાવાની હોય એક્શન ના ફોર્મમાં એ આશય લઈને આવ્યો. માણસ પોતે પોતાના જીવનની અંદર સતત અવસ્થા પ્રમાણે ઘડાઈ રહ્યો છે. શું છે? અવસ્થા પ્રમાણે ઘડાઈ રહ્યો છે, મેચ્યોરિટી પ્રમાણે ઘડાઈ રહ્યો છે, સંજોગો પ્રમાણે ઘડાઈ રહ્યો છે. એટલે એની અંદર જે ડેવલપમેન્ટ છે એ લઈને આવ્યો છે, ડેવલપમેન્ટ તો લઈને આવ્યો છે અને પરિણામ વાળા આશય પણ પરિણામ સાથે લઈને આવ્યો છે. એ ઉગલતી વખતે અત્યારે એના ડેવલપમેન્ટ થી એને જે જ્ઞાન મળે છે એ જ્ઞાન નો હવે સાર કાઢે છે કે ભાઈ આ સંજોગ મારો જે ઉગલ્યો એ વખતે મેં આશય રાખ્યું તો ભાઈ અમને મારે હેલ્પ કરવી છે અથવા તો મારે એને સારી રીતે ભોગવવું છે લક્ષ્મીને કે સાધનોને. હવે મારો આશય બદલાય છે કે આકરો હું આ ભોગવીને પણ શું એચીવ કરવા માંગુ છું, માટે લક્ષ્મીનો આશય ખરેખર આવો હોવો જોઈએ નહીં. એ આશય બદલાય છે પણ ઉદય તો ના બદલાય ને, ઉદય ના બદલાય. એ જે બધો આશય એ અંતરમાં એટલે આ જમા આ કાળ આ વર્ષની અંદર એની પાસે વાપરવા કરશે કે જીવનમાં ચાલે એટલા કરતા પાંચ ગણી લક્ષ્મી એને પુણ્યથી પ્રાપ્ત થાય, ફાઈવ ટાઈમ્સ આ વર્ષમાં એન્ડ થવાનું છે એના માટે જેટલી લક્ષ્મી જો એના કરતા માનો કે ફાઈવ ટાઈમ્સ લક્ષ્મી પ્રાપ્ત થાય તો એ લક્ષ્મી નું જે એન્જોયમેન્ટ નું ઉદય લાગ્યો હોય એ તો કરવાનું, હરવું ફરવું ખાવું પીવું વગેરે વગેરે. પણ હવે આશય બદલે જો એની પાસે ડેવલપમેન્ટ ને આધારે જ્ઞાન પ્રાપ્ત થાય તો ભગવાન પ્રાપ્ત થાય એ ભલે કે એને સમજ ખુલ્લી થઈ હોય ના, ડેવલપમેન્ટ લઈને આવ્યો છે
અને આજે આજે પણ એને જ્ઞાન છે, જ્ઞાન મળે છે એ જ્ઞાનને આધારે. અને ત્રીજું સંજોગ ડેવલપમેન્ટ, પાછલા અવતારનું ડેવલપમેન્ટ, વર્તમાન સંજોગો અને આ અવતારનું નવું જ્ઞાન, આ ત્રણ વસ્તુ ભેગા થવાથી એક નવું જ્ઞાન ઉભું થાય, જેને આજે ટુડે જ્ઞાન કહેવાય. આજનું કહેવાય પણ અત્યારનું જ્ઞાન એ વાંચ્ય દ્વારા બી મળે કે ગુરુ દ્વારા બી, ગમે તે દ્વારા, ગમે તે દ્વારા હોય, ગમે તે દ્વારા, મીડિયા તો હોય ગમે તે કારણ થી એને એની સમજદારી હોય તો સાચી ખુલ્લું થાય ગળે ગળે, પણ એ પછી એનો ઉપયોગ કરે તારે એનો આશય ભાવ ઇન્ટેન્શન બદલાય. આજે આજે વિચાર કરો કે ઘણા મહાન પુરુષોના તમે જો જીવન ચરિત્ર વાંચો ને સાર વાંચો, આખી 1000 પાનાની પુસ્તક નથી વાંચો, છેલ્લે તમે એના 5-10 પાના વાંચો ને એન્ડ ઓફ ઇઝ લાઈફ અથવા મેસેજ ઓફ ઇઝ લાઈફ, તો તમને ખ્યાલ આવશે અબજોપતિનું જે મેં જોયા છે સાહેબ, એની તમે છેલ્લી એની એનો છેલ્લો મેસેજ વાંચો તે કે સર ભાઈ અમે પુણ્યથી મહેનતથી એજ્યુકેશનથી હાર્ડવર્કથી સિન્સારિટીથી ઓનેસ્ટીથી આ બધું પ્રાપ્ત કર્યું જીવનની અંદર, પણ આ બધું પ્રાપ્ત કર્યા પછી ભોગ્યું નામના કૃતિ પ્રતિષ્ઠા બધું મળ્યું અમને જીવનની અંદર અમારા સંજોગોને આધીન, પણ જીવનમાં એક વસ્તુ અમને ખ્યાલ આવે છે કે આ બધું મળ્યા પછી અમારા જીવનમાં પીસ નથી આવી, ફિઝિકલ હેપીનેસ આવી કેવી એટલે ઓન ધ સ્પોટ અવસ્થા વાળી, આ અવસ્થા વાળો આનંદ કેવો કે જે લાગુ ટકતો નથી. આજે હું 5-4 રૂમમાં રહેવા દઉં એક મહિના સુધી અંદર સ્વર્ગમાં એવું લાગે આમ એમ મારું ને માણસ આવી જાય, સમજાય છે, અને બે માગું ચલાવી જાય જે માગું તે આવી જાય, એ જાતું મને સ્વર્ગ જેવું લાગે આટલો આગું સ્વાગું, એટલે એ તમે આનંદ, પણ તમને એમ લાગ્યું કે શું ખરેખર આ સ્ટેબિલિટી વાળી હેપીનેસ છે, તો કે ના આ તો અવસ્થા વાળી છે. એટલે આની અંદર આ પરમેનન્ટ સોલ્યુશન નથી એવો તમને સાર કાઢતા આવડે ડેવલપમેન્ટ. એટલે આવા મહાન પુરુષોએ પણ આવો સાર વેસ્ટર્ન કન્ટ્રીમાં જન્મેલા લોકોએ પણ કાઢ્યો છે કે જીવનમાં તમે જે કઈ અચીવ કરવા માંગો છો એ અચીવ જે અમે કર્યું છે એ વી આર નોટ સેટિસ્ફાઈડ વિથ અવર અચીવમેન્ટ, અમને જીવનમાં એવું લાગે છે કે ખરેખર અમારે જે ગ્રેટ પીસ અનુભવવું જોઈએ એ અમે અનુભવી શક્યા નથી, અમે આખી લાઈફ લેબર કર્યું છે, સિન્સાઇડ કર્યું છે, અરે આ અરે આ નામના કીર્તિ પ્રતિષ્ઠા બધું જ મળી ગયું, પણ એ અમારા જીવનની અંદર સ્ટેબિલિટી ના લઈ શક્યું સ્થિરતા, એટલે આજે પણ અમે સ્થિરતા બોલીએ છીએ, સમજાય છે, એટલે માણસ પોતે સ્થિર રહેવા પ્રયત્ન કરે. આ અસ્થિરતા એ એક જાતની માનસિકતાની માનસિકતા જે લઈને આવે છે, માણસ દોડાય દોડાય લઈ નાખે છે. શું છે સાયન્ટિસ્ટો હોય એ સાયન્ટિસ્ટોનું મન હંમેશા 24 કલાક એક્ટિવ હોય, ઊંઘતો હોય તો એક્ટિવ હોય, એ લઈને આવ્યો છે, બોડી ભલે ઊંઘતું હોય એ ચા પીતો હોય ખાતો હોય નાતો હોય આ ચાલુ હોય એ લઈને આવ્યો છે સંશોધનનો વિષય. એવું જ્ઞાનીઓ જે છે જેમ સાયન્ટિસ્ટો સાયન્સનું સંશોધન કોઈ પણ અવસ્થા ફિઝિકલ અવસ્થામાં ચાલુ જ હોય છે, એવી રીતે જ્ઞાનીઓને જ્ઞાનની અનુભવ અવસ્થા બધા સંજોગોમાં ચાલુ હોય. સેમ કોન્સેપ્ટ, પેલાનું વિઝન રિસર્ચ કરવાનું છે, આનું રિસર્ચ કરે છે, આ સબ્જેક્ટ નું મોક્ષ છે અને આ સબ્જેક્ટ નું ફિઝિકલ વસ્તુ છે ભૌતિક વસ્તુ છે. વર્તમાન નો આશય કે ખરેખર હું એને શબ્દ થી બદલી શકું એવું મને ખરેખર વર્તમાનમાં જે બનતી અવસ્થા છે એની અંદર મારી અંદર ઉત્પન્ન થતા કષાયોની મંદતા એ જ બદલાયેલો આશય છે એવું જો સમજાશે તો મને તો આશય પરિવર્તિત થયો એવો ખ્યાલ આવશે, અધરવાઇઝ જો મેં શબ્દ થી કરવાની છું તો મિકેનિઝમમાં કરવું, શબ્દ તો ખાલી એક તમને આશય કેવો હોવો જોઈએ અને આશય કેવો છે એ બતાવવાનું માધ્યમ છે કે જ્યાં સુધી આંતરિક રીતે ક્રોધમાં રમાયેલો ની મંદતા નથી થતી ત્યાં સુધી આશયનું પરિવર્તન એ શબ્દરૂપી પરિવર્તન જ છે. સાચી વાત છે, કારણ કે આશય બેઝિકલી ફીલિંગ ટોન છે, વોટ યુ ફીલ ઇન અ પર્ટિક્યુલર ગિવન મોમેન્ટ, રાઈટ, પર્ટિક્યુલર સંજોગોમાં મારી જે ફીલિંગ નું સ્ટેટસ છે ત્યાં, એટલે ફીલિંગ નું સ્ટેટસ જો મારી અંદર કશાય હોય તો રાગ દ્વેષની મંદતા નથી તો એ શાંત રહી જ ન શકે.
કોઈ પણ બહારનો ઉદય ગમે તે હોય પણ બહારના ઉદય વખતે અંદર શાંતિનો અનુભવ અથવા સ્થિરતાનો અનુભવ એ ફક્ત કશાયો અથવા તો મોહની મંદતાને આધારે થઈ શકે. એટલે આશયને જો આપણે મોહની મંદતા અને કશાયોની મંદતા સાથે જોડી શકીશું તો કદાચ આ વસ્તુનો જવાબ બહુ સહેલો હશે. એટલે આ પુરુષાર્થનો આશય જે છે કે કશાયની મંદતા, પણ આપણે જે કશાયો જે જૈન ટર્મિનોલોજી પ્રમાણે જે સમજ્યા છે એ કશાય એ સામાન્ય શબ્દ છે. કારણ કે આપણે એ કસાય શબ્દ જે પરમ રૂપે સમજવો જોઈએ તે ના સમજી શક્યા. આપણે એવું માનવા આપણે એવું માનીએ છીએ કે કસાય શબ્દનો અર્થ કોઈ પણ તપ જપ ત્યાગથી આવશે. એ કોન્સેપ્ટ અહીંયા કસાય શબ્દ સાચું જ હતો પણ કસાય શબ્દનો ઉકેલ આનાથી લાવવા પ્રયત્ન કર્યો એ કોન્સેપ્ટ ખોટું થઈ ગયું. કસાય શબ્દ ખોટું નથી, કસાય આ રીતે જશે એ કોન્સેપ્ટ ખોટું થઈ ગયું. કસાયનો મતલબ આજે એક ક્રોધ માન માયા લોભ આ બધી વસ્તુ આપણામાં ઉભી થવાનું રૂમ ખોલો. તમે અજ્ઞાનતા શેની અજ્ઞાનતા સ્વસ્વરૂપ. અચ્છા સ્વસ્વરૂપ ની અજ્ઞાનતા થી બીજું કયું અજ્ઞાન પહેરી ગયું? ઇન્દ્રિયોનું. ઇન્દ્રિયોનું પોતાના સ્વરૂપ ની અજ્ઞાનતા ગઈ એટલે કઈ અજ્ઞાનતા આવી? શરીરની. અને શરીરની દ્વારા જે ઇન્દ્રિય દેખાય એના આધારે આપણે સુખ દુઃખ ની કલ્પના કરી ત્યારથી આપણો સંસાર શરૂ થયો માનવીય સંસાર. તો રૂટ જાણશો તો તમને જવાબ મળશે. એમ તમે ઉપરથી લેપેટો મારશો તો ફેર નહીં પડે. ઇટ ઇઝ અ ટેમ્પરરી સોલ્યુશન. રૂટ જાણો કે મારા સ્વરૂપ ની અજ્ઞાનતા ને કારણે આ દેહાભ્યાસ ઉભો થયો, આ શરીર તે હું છું, અને ત્યાર પછી ઇન્દ્રિયો દ્વારા જે મને દેખાયું એના આધારે શરીરને કેમ સુખ પ્રાપ્ત થાય એવા પ્રયત્નમાં ગયા. કારણ કે પહેલા આપણું શું માનું, હું શરીર છું એ પહેલું અજ્ઞાન, ત્યાર પછી આ ઇન્દ્રિયો દ્વારા મને દેખાયું એમાં સુખ દુઃખ ની કલ્પના એના આધારે આ મેળવવા જેવું છે અથવા તો આ મેળવવા જેવું નથી, ત્યાં કરવા જેવું છે એ આપણો કોન્સેપ્ટ ઉભો થયો. પહેલો એકલો અહીંયા થયો પછી આપણે બહાર. હવે હવે આપણે કમ બેક થવું છે. શું થવું છે? પાછા આવવું છે. તો ક્લોઝ ક્યાં કરવું જોઈએ? એટલે હું એક્ઝેક્ટલી શું કહેવા માંગુ છું, ક્લોઝ ક્યાં કરવું જોઈએ? અંદર બદલ કરીશું ને તો એવો છેડો નથી. એટલે પહેલા આપણે હું કોણ છું એ જાણી સ્વસ્વરૂપમાં સ્થિર થવું એમાં છેડો છે. હા એટલે એટલે હું કોણ છું એ જાણી અને પહેલા જેના આધારે આ અજ્ઞાન ઉભી થઈ છે એના પાયા કાઢી નાખો. આ પાંચ ઇન્દ્રિયામાં સુખ છે એ અજ્ઞાન અંદર છે, હવે બહાર નથી, પહેલા નતું. હવે આપણે સ્વીકાર્યું એને જ્ઞાન તરીકે કેટલા અવતારોથી, એ અંદર જ છે બિલીફ રૂપે. એ નહીં કાઢો તો પેલી જે તમારી રાઈટ બિલીફ બેસી કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું એની પરિપક્વતા નહીં આવે. જ્ઞાન થી અમુક હદ સુધી આગળ વધાય છેલ્લે તો વિજ્ઞાન સમજવું પડશે. આપણે આખું સૂત્ર મને કંઠસ્થ નથી, હું ખાલી મેસેજ કહું છું. ચાર પાંચ લાઈન નું સૂત્ર આવ્યું, જ્ઞાન અને વિજ્ઞાન છેલ્લે બધાએ વિજ્ઞાન સમજવું પડશે. વિજ્ઞાન સમજ્યા વગર મુક્તિ નથી, આવું આપતો સૂત્ર દાદા ભગવાન. જ્ઞાન થી અમુક અંશે તમે જઈ શકો કે શુભા શુભ માર્ગ ની વાત છે, પણ જયારે તમારે મોક્ષે જવું હોય ખ્યાલ આવ્યો ને તો તમારે છેલ્લે વિજ્ઞાન. જ્ઞાન થી તમારે અજ્ઞાન નહીં જાય, જ્ઞાન થી અશુભ માંથી શુભ માં જઈ શકશો. હ્યુમેનિટી આવશે, અજ્ઞાનતા નહીં જાય. જ્ઞાન ગમે ત્યાંથી મળી શકે છે, સાંભળીને વાંચીને પુસ્તકો વાંચીને સાંભળીને, પણ એનું સમજવામાં રૂપાંતરિત થવું જેને સદા દર્શન અથવા શ્રદ્ધા કહેવાય છે એ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. કે જ્યાં વ્યક્તિનું પોતાનું એના પરનું વિશ્લેષણ મનન ચિંતન નિધિધ્યાસન નિશ્ચય આ બધી જ પ્રોસેસ ત્યાં કામ કરે છે. કે જ્યાં સુધી એ સમજમાં પ્રસ્થાપિત નહીં થાય ત્યાં સુધી એ દ્રષ્ટિ તરીકે કામ નહીં કરે. દાદા ભગવાન ને કામ તો સૂત્ર હમણાં એક કે બે દિવસ પહેલા કોઈ મને મોકલાવ્યું હતું. તો આત્મજ્ઞાન થતા સુધીનું જ્ઞાન, આત્મજ્ઞાન થતા સુધીનું જ્ઞાન કહેવાય અને આગળ એનું વિજ્ઞાન કહેવાય.
આત્મજ્ઞાન કે હું કોણ છું એને જ્ઞાન કહેવાય. અહીંયા આગળ શું કહેવાય? વિજ્ઞાન. એટલે આ ભગવાનનું સૂત્ર હું વાંચું છું. આત્મજ્ઞાન સતા સુધીનું જ્ઞાન કહેવાય અને આગળ એને વિજ્ઞાન કહેવાય. એ એબ્સોલ્યુટ કહેવાય. એટલે જ્ઞાનમાં કરવું પડે અને વિજ્ઞાન સ્વયં ક્રિયા કરે. જે આપણે વાત કરીએ છીએ સિદ્ધાંત સમજાશે તો ઓટોમેટિક કામ કરશે, પણ દ્રષ્ટિ રૂપે ફિઝિકલ ફોર્મમાં નહીં. જ્ઞાનમાં કરવું પડે ને વિજ્ઞાન સ્વયં ક્રિયા કરે. ભગવાન વિજ્ઞાન સ્વરૂપ છે. ભગવાન એટલે આત્મા વિજ્ઞાન સ્વરૂપ છે. જ્યાં સુધી જ્ઞાન વિજ્ઞાન ન થાય ત્યાં સુધી ખરો આત્મા કહેવાય જ નહીં. આ દાદા ભગવાન નું વાક્ય છે. જ્યાં સુધી જ્ઞાન વિજ્ઞાન ના થાય ત્યાં સુધી ખરો આત્મા કહેવાય જ નહીં. જ્ઞાન એ જ આત્મા છે, પણ કયું જ્ઞાન? વિજ્ઞાન. જ્ઞાન વિજ્ઞાન શબ્દ એ આત્મા માટે છે એવો મને પ્રશ્ન પૂછ્યો. મેં કીધું ના, વિજ્ઞાન શબ્દ આત્મા માટે નથી, વિજ્ઞાન શબ્દ લો ઓફ નેચર માટે છે. અને આત્મા વિજ્ઞાન ઘન છે. કેવો છે? એના માટે વિજ્ઞાન શબ્દ હોય જ નહીં. એ છે તો આ જગત છે. કોઝ ઇફેક્ટ પણ કેના આધારે છે? કારણ કે વિજ્ઞાન ઘન છે, એના આધારે આ અવસ્થાઓની રચના થાય છે. સાયન્સ ઉભું થાય છે લો ઓફ નેચર ને કારણે. શરીર છે અને આત્મા છે. આત્મા વિજ્ઞાન ઘન છે અને શરીર જળ છે, પણ જળ અને ચેતન ની વચ્ચે જે બુદ્ધિ છે એ બુદ્ધિ ને આધારે હું છું અને હું ચલાવનારો છું, હું માલિક છું, હું સુખી છું, હું દુઃખી છું. આ બધી જે કલ્પનાઓ છે એના આધારે નવું સર્જન થાય છે. આત્મા પેલું જ છે, પણ જેવી કલ્પના કરે છે એ સર્જન થાય છે. કારણ કે પેલો વિજ્ઞાન ઘન છે, પેલો સર્જન કરતું નથી. આત્મા સર્જન કરતું નથી, ની હાજરીમાં થઈ જાય છે. જેમ સૂર્યનારાયણ ના તાપ ની અંદર હું સોલાર મશીન મૂકું તો ચાર્જ થઈ જાય, એ હું નથી કરતો, સૂર્યનારાયણ નથી કરતો, એની હાજરીથી થઈ જાય છે. એમ આત્માની હાજરીથી કર્મ ચાર્જ થઈ જાય છે. જેવો પેલા એ સંજોગો જોઈને ભાવ કર્યો એટલે ભાવ ચાર્જ થઈ ગયો. શું થઈ ગયો? ચાર્જ નો મતલબ પાવર વાળો. કેવો થઈ ગયો? એ પાવર ને કારણે નેચર વિલ ગીવ યુ ધ રિઝલ્ટ. એટલે છ એ તત્વો રિઝલ્ટ આપવું પડે. સમજાય છે? હું કુદરત શબ્દ બોલું છું એટલે કુદરત એટલે કોઈ વસ્તુ નથી, છ તત્વોનું સંમેલન. કોઈ પણ અવસ્થા એવી ના હોય જેની અંદર છ અવિનાશી તત્વોનું અસ્તિત્વ ના હોય, એવી કોઈ અવસ્થા ના હોય. અને છ તત્વોનું સંમેલન એને આપણે કુદરત કહીએ છીએ. જેમ દાદા રૂમાને પણ સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ જોઈએ, એવિડન્સ પુરાવા. આત્માની હાજરીમાં કરેલો એક પણ ભાવ નિષ્ફળ જતો નથી. એટલે એક ભાઈએ મને પ્રશ્ન પૂછેલો, બીજો મતલબ ના થાય. કહો કહો. એક મિનિટ. એક ભાઈએ મને પ્રશ્ન પૂછેલો કે અહીંયા કરેલી તમારી બધી જ ભાવનાઓ સફળ થશે. શું લખ્યું તું? અહીંયા કરેલી તમારી બધી ભાવનાઓ સફળ થશે. એટલે ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો કે અહીંયા કરેલી ભાવનાઓ સફળ થશે એટલે શું? મેં કહ્યું જ્યાં કરો ત્યાં. મને કે કેમ એવું બોલો છો? તો પછી બોલની કેમ જરૂર છે? કોઈ જગ્યા એવી નથી કે જ્યાં કેવળ અજ્ઞાન ઉભું ના થાય અને કેવળ જ્ઞાન ઉભું ના થાય, એવું કોઈ સ્થાન જ નથી.
અજ્ઞાન જ્યાં ઉભું થાય ત્યાં જ્ઞાન ઉભું થાય. એમાં કોઈ સ્પેશિયલ જગ્યા જોઈએ કે અહીંયા જઈને ત્યાં જ્ઞાન ઉભું થાય? અહીંયા જઈને તો એવું છે. સ્થાન નું મહત્વ તમે જ્યાં છો ત્યાં જેવી ભાવના કરશો એ રૂપકમાં આવશે. પછી પાપ ની અસર છે પુણ્ય ની અસર. આ તો કે મંદિર માં ખાલી પુણ્ય ની ભાવના સફળ થાય, પાપ ની ના થાય? કઈ જગ્યા એવી છે કે જ્યાં પાપ પુણ્ય ની ભાવના સફળ ના થાય? પણ કોન્સેપ્ટ એટલે લોકોને શું છે, એક સુભાષુ પાસેથી આ વાતને પ્રેઝન્ટ કરવામાં આવે છે. આ સનાતન સત્ય નથી, આ વ્યવહાર સત્ય છે. એક એક સ્થાન નું મહત્વ આપવા માટે આવું લખવામાં આવે, એમાં આપણે ના કહેતા નથી. પણ એ વ્યવહાર સત્ય છે, લૌકિક સત્ય. કેવું? લૌકિક સનાતન સત્ય જોઈએ છે કે જ્યાં ભાવ કરશો તે તમારા સફળ થશે, એટલે કુદરત રિઝલ્ટ આપે છે. એની હાજરીમાં સર્જન થાય, એની હાજરીમાં વિસર્જન થાય. સર્જનમાં એ સ્વતંત્ર છે, વિસર્જનની અંદર સહાય છે. આત્મા પોતે સર્જન જે કરે છે એની અંદર જે વ્યક્તિ અજ્ઞાનતામાં ભાવ કરે છે એ ભાવની અંદર ચાર્જ કરવામાં આત્માનું હેલ્પ છે. અને વિસર્જન કરવામાં હાજરી છે ત્યારે પાંચ તત્વોની બાકીનાની હાજરી છે. એટલે તો આત્માની હાજરીમાં પણ નવા કર્મો બંધાતા નથી. એનું નામ આપણે શું કહીએ છીએ? મુક્તિ નો માર્ગ કહીએ છીએ. આત્મા તો તેનો છે, આત્માની હાજરીમાં જ આટલા અવતારોના કર્મ બંધાયા, અને આત્માની હાજરીમાં એક પણ કર્મ બંધાતું નથી. એ પણ સંજોગ છે. પોતાના સ્વભાવથી પોતાની સ્વાભાવિક ક્રિયાઓમાં નિરંતર પરિણમિત થઈ રહ્યો છે. એને બીજા કોઈ દ્રવ્ય સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી. અને જો એ બીજા કોઈ પણ દ્રવ્યના સંબંધમાં હું પણ કે મારા પણ વૈકલ્પિક અવસ્થામાં પ્રસ્થાપિત કરે તો એને સંસાર કહેવાય. પણ એ વિજ્ઞાન એ નથી. વિજ્ઞાન ખાલી સ્વાભાવિક ક્રિયાનું સ્વયં કરતા છે એટલાને જ વિજ્ઞાન કહેવાય. અને જે ભાવાભાવનું ઉત્પન્ન થવું અથવા તો જે અવસ્થાઓનું સર્જાવું અને વિસર્જન થવું એ બંનેને સંસાર કહેવાય. અવસ્થાને સાયન્સ કહેતા નથી, અવસ્થાની પ્રક્રિયાને સાયન્સ કહીએ છીએ. કર્મ બાંધવાની પ્રક્રિયાને સાયન્સ કહીએ છીએ. કર્મ ભોગવવાની પ્રક્રિયાને સાયન્સ કહીએ છીએ. કર્મ બાંધવું અને કર્મ ભોગવું એને સાયન્સ કહેતા નથી. પ્રક્રિયા પ્રોસેસ. દાખલા તરીકે મેં નક્કી કર્યું કે મારે આવા માતા પિતા જોઈએ. હવે મેં ભાવ કર્યો. હવે ભાવ કર્યો એટલે ચાર્જ પણ આધાર થયું, આત્માની હાજરી થઈ એ કર્મ મારું ચાર્જ થયું. હવે જયારે રિઝલ્ટ આવશે ત્યારે આત્મા તો આ જ હશે, અવસ્થા બીજી હશે, પણ બાકીના પાંચે સનાતન તત્વો એમાં સહાયક હશે. એ રિઝલ્ટ બરાબર છે. કોઈ પણ અવસ્થા આ પાંચ માંથી એક એવિડન્સ ના મળે તો પણ ભેગું થાય, કાર્ય ના થાય. ઘણી વખત સમજાય છે?
કોઈ પણ જગ્યાએ ટાઈમ છે નહીં નહીં ટાઈમ જો સ્પેસ માં હોય ટાઈમ અને સ્પેસ તમારા સર્જનનો ઇમ્પોર્ટન્ટ છે તમારા સર્જન વખતનો સમય અને તમારા સર્જન સર્જન વખતની ડ્યુરે અને તમારા સર્જન વખતની સ્પેસ આ ઇમ્પોર્ટન્ટ છે સ્પેસ તો બધે છે આજે તમે અહીંયા છો 5 લાખ રૂપિયા નુકસાન થયું અહીંથી મુંબઈ ગયા 10 રૂપિયાનો ફાયદો થઈ ગયો તો તમે તો એના જ છો ટાઈમે નથી કર્યું ના ટાઈમ તમારી તમારા કર્મની ડ્યુ ડેટ છે ડ્યુ સ્પેસ છે એટલે આ ના ભેગું થાય ત્યાં સુધી રિઝલ્ટ આવે આને સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ વૈજ્ઞાનિક પુરાવા કે ફિઝિકલ ફોર્મમાં ખબર ના પડે અને આ વૈજ્ઞાનિક પુરાવા કુદરતી રચના છે હું કે તમે બનાવી શકો નહીં પણ કોઝ છે એની ઇફેક્ટ માટે કુદરત દેખા કરે છે કોણ કરે છે આજે આજે એક સિમ્પલ દાખલો આપું તમને કે આ બોડી ગયા અવતારની અંદર ચક્રવર્તી થવાનો ભાવ કર્યો એટલે બીજા બોડી આત્મા એની હાજરીમાં જે બોડી હતું એમાં ચક્રવર્તી થવાના કુદરત ભાવ કર્યા હવે બીજા ત્રીજા ચોથા કે પાંચમા અવતાર પર ચક્રવર્તી થવાનું પ્રગટ થયું ફિઝિકલ ફોર્મ રિઝલ્ટ નાખો તો સંજો કોણ લાવ્યો સિમ્પલ વસ્તુ છે ને એને કુદરત દેવી નાખી દીધી પણ કુદરત લાવ્યું કઈ રીતે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એટલે તમારી એક એક વસ્તુ ના ડ્યુડે ટાઈમ સ્પેસ ગતિ સાય સ્થિતિ સાય કાળ તત્વ જળ તત્વ અને ચેતન આ બધી વસ્તુનો ટાઈમિંગ મળવા જોઈએ શું મળવા જોઈએ એક પણ વસ્તુ ના હોય તો ના થાય પણ આ ટાઈમિંગ મેળવવાનું કામ મારું કે તમારું નથી એ કુદરતનું છે શક્તિ નથી આ તો એક સમજવા માટે એક શક્તિનું સ્વરૂપ હતું બાકી અધરવાઇઝ ઇટ સેલ્ફ એ દ્રવ્યની અંદર એ જે દ્રવ્ય ઉદ્ગત દ્રવ્ય જે ચાર દ્રવ્ય ઉદ્ગત દ્રવ્યની અંદર જ એવી શક્તિ છુપાયેલી હતી ટાઈમ સ્પેસ ગતિસ્થિતિ અને પરમાણુની કે જેના કારણે એને પરિપક્વ થવા માટે એટલો ટાઈમ લાગે છે એને કદાચ સાયન્સ કઈ શું એટલે એ તમારી વાત સાચી છે હું ના નથી પાડતો એ વાત સાચી છે એ કોઝમાં સમાયા છે હું ના નથી પાડતો એટલે એ એક્ઝેક્ટ વસ્તુ છે પણ રૂપક જે છે ને એને સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ કહે છે શું કહે છે આજે માવીનું ઋષભદેવ ભગવાન વખતે નક્કી થયું કે આ આ 24મો છેલ્લો તીર્થંકર છે ભગવાનને કેવળ ધ્યાનમાં દેખાઈ ગયો બરાબર છે એટલે રૂપકમાં આવતા એને સાયન્ટિફિક સર્કમ સાયન્ટિફિક એટલે કોઈએ બનાવેલા નહીં સાહેબ કુદરતી રચના કીધી એને એને શું કીધું કુદરતી રચના કીધી એટલે તમે કે હું કઈ નહીં ચાલે એક વાર બીજ નાખ્યું પછી કુદરત જ કરશે કુદરતનો મતલબ કે જેમાં તમારી સ્વતંત્રતા નથી અને પાછું સાયન્ટિફિક થશે એકેજન નહીં થાય એટલે લો ઓફ નેચરનો મતલબ કુદરતનો કાનૂન મારું તમારું ના ચાલે તમારી પાસે ભાવ કરવાની સત્તા છે પણ એ ભાવને રૂપક બનાવવાનું કામ કામ છે અને લો પ્રમાણે લાવે છે એની મરજી પ્રમાણે લાવતો તમે જેવા ભાવે ને ભારે ઘરે આશે કરવો એવું તમને કુદરત પણ આપશે એમાં કોઈ પ્લસ માઇનસ થતું નથી આને લો ઓફ નેચર કહે છે લો ઓફ નેચર એક ઇન્ડિવિડ્યુઅલ પર્સન માટે નથી બધા માટે સરખો છે એટલે આપણે જેને કીધું કે જે બધા માટે સરખો હોય એને સનાતન સિદ્ધાંત કહેવાય અને જે વ્યક્તિ વ્યક્તિ બદલાતું હોય એ લૌકિક સિદ્ધાંત કહેવાય સિદ્ધાંત તો ના કહેવાય પણ એ લૌકિક માન્યતા કહેવાય વ્યવહાર સત્ય કહેવાય એટલે વ્યવહાર સત્ય એ સનાતન સિદ્ધાંત ઉપર આધાર નથી સંજોગ ઉપર આધારિત છે આજે અત્યારે બધા બહુ ટીવી જોતા હોય ફોન વાપર વાપર કરતા હોય તો પછી હવે ધર્મગુરુઓએ ફોન ઉપર પણ પ્રવચન આપવા પડે ના એ જમાનામાં ટીવી ઉપર આપતા હતા હવે ફોન આવે ફોન ઉપર આપે કારણ કે કાળક્રમ પ્રમાણે તમારે કહેવું પડે કે આ વસ્તુમાં ફાયદો શું છે અને નુકસાન શું છે એ કે સનાતન સત્ય નથી એ ટાઈમ બીઈંગ છે કેવું છે કામ કરીને કોઈ બીજું કોઈ સાધન આપશે તો એના ઉપર લોકો મોકવું પડે કારણ કે સમાજને એ લોકોએ અવેર કરવું છે કે વોટ ઇઝ ગુડ એન્ડ વોટ ઇઝ બેડ આનાથી તમને ફાયદો શું છે નુકસાન શું છે એ કામ કરવું છે સાધુ સંતોને સંન્યાસ કરવું છે પણ એ કેવું છે કાળને આધીન છે એ સનાતન સત્ય નથી મારી વાત સમજાય છે એટલે દરેક વ્યક્તિએ
જ્યારે સુભાષુ માર્ગ ની વાત હોય, વ્યવહાર સત્ય ની વાત હોય, ત્યારે જેમ પહેલા તમને પ્રશ્ન પૂછ્યો તે પ્રમાણે પરિવર્તન છે. કેવું હોય? બદલાયા કરે, કામે આવે છે. પણ જે સનાતન સત્ય છે એ ક્યારે બદલાય? એટલે આપણે હું સનાતન સિદ્ધાંત ની જે વાત કરવા માંગુ છું એવું કરવા માંગુ છું. કઈ આપણે કઈ ચોપડીઓમાં સિદ્ધાંતો લખવાની વાત નથી કરતા કે ચોપડીમાં હું સિદ્ધાંત બોલું તમે ભૂખી નાખું. That is not subject. મેં ઘણી વખત સત્સંગમાં કીધું છે કે સિદ્ધાંત નંબર 1, 2, 3, 4, 5, 6 એવું ના કહી શકાય. મેં કીધેલું છે ઘણી વખત સત્સંગમાં. આ અનુભવનો હું તો તમને મારો એક્સપિરિયન્સ છે, અનુભવનો છે, એને સંજોગોને આધીન શબ્દો દ્વારા વ્યક્ત કરું છું. એ વ્યક્તને ઓખવાનો વિષય નથી, એને તમે મર્મ પકડીને ટ્રાય ટુ રિયલાઇઝ ઇટ. અને રિયલાઇઝ થયા પછી તમે જાતે પણ બીજાને એક્સપ્લેન તમારી ભાષામાં કરી શકો છો. ઇટ ઇઝ નોટ લાઈક અ સ્ટાન્ડર્ડ વર્ડ. સમજાય છે? શબ્દને પકડતો કે ભોગશો નહીં, શબ્દના મર્મને પકડી જાતે જાતે એને એક્સપેરિમેન્ટ કરી અને એક્સપિરિયન્સ કરી. અને તમે એક્સપિરિયન્સ સાથે તમે બીજાને શેર કરી શકો છો. કોઈની મનોબળી નથી આ. અનુભવ એ જ ઉત્તમ શિક્ષક છે. અનુભવ થવો જોઈએ. નોલેજ ટ્રાન્સફર છે એ મિકેનિકલ પ્રક્રિયા, એ રિલેટિવ છે. મિકેનિકલ કે ભાઈ મારું પોતાનું કશું છે નહીં, જે મારા ધર્મગુરુ કે શાસ્ત્રમાં લખ્યું છે એને હું જસ્ટ પ્રેઝન્ટ કરું છું. કદાચ થોડી મારી બુદ્ધિથી એને વધારે એક્સપ્લેન કરું છું. પણ આ લેવલ નો એક્સપિરિયન્સ તો એની એક મર્યાદા છે. શું છે? એક લેવલ છે. ઇઝ નોટ રોંગ. એના લેવલ પ્રમાણે બોલે છે. પણ જયારે અનુભવની વાત આવતી હોય ત્યારે કોઈ પણ અનુભવી પુરુષ એવું ના બોલે કે હું જે કહું છું એ વાતને ભૂખી શબ્દને ભૂખી નાખું. દાદા ભગવાને પણ કીધું એમને પોતે, અમે આપીએ છીએ જ્ઞાન નથી તમને અનુભવમાં આવે. આપ તો સૂત્ર છે. એનું કારણ શું કે અલ્ટિમેટ શું છે? વિજ્ઞાન શબ્દ કોઈ પણ દ્રવ્યને દ્રવ્ય ગુણ અને પર્યાય ત્રણ અવસ્થા હોય છે. દ્રવ્ય અને ગુણ સંબંધીનું જે જ્ઞાન અને એની એના તરફની દ્રષ્ટિ એને વિજ્ઞાન કહેવાય. અને પર્યાય, જો પર્યાય તરફ દ્રષ્ટિ હોય તો એ જ્ઞાન થઈ જશે. એટલે જેમ કે આપણે સાંકળ નો ટુકડો છે, જે કુદરતી આવે છે, ખડી સાંકળ એ કુદરતી બને છે. એ ખડી સાંકળ નો ટુકડો છે. આટલી ધારો કે 1/1 આપણે 1 ઇંચ નો સ્ક્વેર હોય, એનું કોઈ પણ ભાગ તમે તોડી નાનો ટુકડો તોડી તમે ખાવ તો કેવો લાગે? એનાથી મોટો ટુકડો બાળો તો અને આટલી સાંકળ ખાવ તો, એટલે કે સાંકળ અને એનો કોઈ પણ ભાગ એનો નેચર કેવો છે? એની પાર એમ આત્મા વિજ્ઞાન ધન છે. એટલે કે આત્મા સાયન્સ સિવાય એની હાજરી જે સાયન્સ ઊભું થયા જ કરે, કારણ કે એ પોતે સાયન્સ છે. મનુષ્ય કોણ મળે ને આજ આત્માની હાજરીમાં મુક્તિ ના ભાવ કરો તો મોક્ષ મળે. એટલે જેની હાજરીમાં એ નથી કેતો કે તમારે શું કરવાનું, ધેટ ઇઝ યોર સબ્જેક્ટ. પણ તમે જેવું તમે જ્ઞાન દર્શન નો જેવો ઉપયોગ કરશો એનું રિઝલ્ટ આપવાનો પાવર હું આપીશ. શું આપીશ? આ ધારો કે ઇલેક્ટ્રિક છે, બરાબર છે, એને શું કહેવાય કોમન શબ્દોમાં? ઇટ્સ અ પાવર, બરાબર છે. હવે એ પાવર હું એસી માં રાખું તો
હવે હિટર માં રાખું તો નહીં નહીં એસી માં રાખું શું આવશે એટલે હિટર માં રાખું તો એ પાવર નો સ્વભાવ છે પાવર ઇઝ એનર્જી મિકેનિઝમ પ્રમાણે જેમ કન્ઝ્યુમ થાય છે એવી રીતે આત્માની શક્તિ છે ન્યુટ્રલ છે પણ તમે દુઃખ નર ગતિ જેવા ભાવ કર્યા તો એ પાવર નર ગતિ માં લઈ જવા સહાય કરશે દેવલોક ના ભાવ કર્યા તો એ પાવર દેવલોક માં લઈ પાવર ન્યુટ્રલ છે પાવર ઇઝ એનર્જી સ્વામીજી આપ એવું કહેવા માંગો છો કે દેવી હાજરીમાં વિજ્ઞાન ઉભું થાય એને વિજ્ઞાન ગણ કહેવાય હા વિજ્ઞાન એટલે કે કોઝ ઇફેક્ટ ના સંજોગો ઉભા થાય છે એ વિજ્ઞાન ગણ છે એના આધારે સાયન્ટિફિક સર્કમસ્ટાન્સીસ ઉભા થાય છે મોવવા માટે જ્યારે તમે કોઝ કરો છો ત્યારે એમને જે કીધું એમ પાંચે પાંચ તત્વો ભળી જાય છે અંદર શું છે સનાતન તત્વ એમને કીધું ને એમ એ વખતે આત્માની હાજરીમાં પાંચે પાંચ તત્વો એના આત્મા ઘન સ્વરૂપ છે એમાં ચોપડતા વિજ્ઞાન ઘન છે એમાં ઘન નથી ઘન સ્વરૂપ છે અગ્નિ એમાંથી આત્મા નીકળી જાય છે એટલે આત્મા બળી શકતો નથી એને એ સિદ્ધાંત આપ્યો તો ઘન સ્વરૂપ છે એટલે બળી શકતો નથી પછી આ શસ્ત્રો કાપી શકતા નથી સ્કૂલમાં 12th સ્ટાન્ડર્ડ વાળા માટે પણ માર્ગ આપ્યો કોલેજ વાળા માટે માર્ગ આપ્યો માસ્ટર ડિગ્રી વાળા માટે પીએચડી વાળા માટે માર્ગ આપ્યો અને મારું નામ પછી પડી ગયું જેને સાહેબ આત્માની હજી સમજ જ નથી આત્મા વિશે જે બી એના માટે સુભા સુભા છે માટે સુભા સુભા ઉપયોગી કરું તો સર 100% સર સારું સુભા છે એમાંથી શુભમાં જ આવશે 100% શુભમાં આવશે તો કાલે શુદ્ધમાં જઈ શકશે 100% કહું છું એ એક વાર સેન્જે ભૂલ નથી એટલે તમે એક વાર એક કરું આપણે વ્યક્તિગત વાત કરી તો કહું છું કે પૂર્ણ ધર્મની ઉપેક્ષા વગર મૂળ ધર્મની પ્રાપ્તિ ના થાય પૂર્ણ ધર્મની ઉપેક્ષા ના કરે પૂર્ણ ધર્મની ઉપેક્ષા ના કરે પૂર્ણ ધર્મ અને મૂળ ધર્મ બંને પેરેલલ છે એવા છે મૂળ ધર્મ એ પ્રકૃતિનો સ્વભાવ છે જન્મજાત પડ્યો છે અને મૂળ ધર્મ એ આત્માનો સ્વભાવ છે કે જેને જન્મ મરણ કે જીવન નથી બંનેનો સ્વભાવ જુદો છે અને બંને પેરેલલ છે મૂળ ધર્મ બંને કોન્ટ્રાડિક્ટ નથી એટલે કે જૈન હોય તો એ મૂળ ધર્મ મારી શકે વૈષ્ણવ હોય તો એ મૂળ ધર્મ મારી શકે મુસલમાન હોય તો એ રહી શકે ક્રિશ્ચિયન હોય તો એ રહી શકે મૂળ ધર્મ અને પૂર્ણ ધર્મ બંને વસ્તુ જુદી છે એટલે બંને એકબીજા માટે વિરોધી નથી શું નથી વિરોધી એટલે કુળ ધર્મ આખો એટલા માટે બતાવ્યો કે જે સાવ અશુભ દશામાં છે એનાથી ધીરે ધીરે શુભ દશામાં આવશે અને જેમ જેમ શુભના પોતાના ભાવો સુધારતો જશે એમ ભવિષ્યમાં શુદ્ધની પ્રાપ્તિ થશે વ્યવહારમાં બૌદ્ધિક વિકાસ એને હિતાહિત ઉત્થાન કહેવાય એને ડેવલપમેન્ટ કહેવાય આધ્યાત્મિક અને ભૌતિક ના કોન્સેપ્ટ જુદા છે શું છે આધ્યાત્મિક ભૌતિક ડેવલપમેન્ટ એટલે ગ્રોથ થવું આધ્યાત્મિક ડેવલપમેન્ટ એટલે શૂન્ય થવું અહીંયા શૂન્યમાંથી ડેવલપ થવું એટલે ભૌતિક વિકાસ કહેવાય પછી એમાંથી શૂન્ય થવું એટલે આધ્યાત્મિક વિકાસ કહેવાય
અહીંયા અજ્ઞાનતાથી શૂન્ય છે, અહીંયા અનુભવ દશાથી શૂન્ય છે. અહીંયા બધી એક્ઝામ પાસ કરીને શૂન્ય પ્રાપ્ત થયું છે, અહીંયા એક્ઝામ પાસ કર્યા વગર શૂન્ય છે. આધ્યાત્મિક વિકાસ ની અંદર અજ્ઞાન નો નાશ કરવાનો છે કે જે ભૌતિકતા ઉપર આધારિત નથી, અને ભૌતિક વિકાસ ની અંદર ભૌતિકતા પ્રાપ્ત કરવાની છે. માટે આમ છે મારી વાત. અને પેલામાં જે અજ્ઞાન નો નાશ કરવાનો છે, ભૌતિકતા સાથે નિપત નથી. એટલે છેલ્લા અવતાર મારી પાસે આગળ દુનિયાનું સામ્રાજ્ય હોય તો મને નડે નહીં મોક્ષ જવા માટે. સમજાય છે? કારણ કે ભૌતિક વિકાસ નથી, માત્ર પુણ્ય નું ફળ છે, મારે એની સાથે લેવા દેવું જ નથી. હું તો કેવળ માતાના ગર્ભમાંથી જ આત્માની અનુભૂતિ કરું છું, નામ તે કર્મ છે. એટલે મારા માટે આ ડેવલપમેન્ટ નો પ્રશ્ન નથી, પણ પરિણામ છે. શું છે પરિણામ? કારણ કે આજે સાહેબ ચારે બાજુ દ્રવ્ય ક્ષેત્ર કાળ ભર સાપેક્ષ બધાના માનસિક પરિણામો બધા બગડતા જાય છે. જે આખું જગત અત્યારે ભૌતિક લક્ષી થઈ રહ્યું છે, એટલે ચારે બાજુ દરેક ધર્મમાં ધર્મગુરુઓ ક્રિયાઓ દ્વારા વ્યક્તિઓને અશુભમાંથી શુભમાં લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વિચારવાનો સમય નથી, એ વિશે કઈ એન્કર જ નથી. ત્યાગી હોવા જોઈએ, ભોગી પણ હોય શકે, પણ ગાઈડ કરનારા. સમજાય છે? એટલે જેવો રોગ મારામાં જેટલો રોગ વધારે એટલા વધારે ગુરુ જરૂર પડે, એટલા પ્રકારના બી જરૂર પડે. સમજાય છે? એટલે આ કળિયુગ ની અંદર માણસો માનસિક રોગી છે. દરેક વ્યક્તિ પોતે જીવનની અંદર સુખ મેળવવા માટે ભરપૂર પ્રયાસ કરે છે, એઝ પર ઇઝ વ્યૂ પોઈન્ટ, એઝ પર ઇઝ વેલ્યુ. બરાબર છે? અને જ્યાં જ્યાં પ્રયત્ન કરે છે ત્યાં નિષ્ફળ જાય છે. શું જાય છે? નિષ્ફળ જાય છે. એનું કારણ એટલે પછી આવી રીતે જયારે માનસિક રોગી સમાજમાં જયારે વધી ગયા, કયા રોગી? માનસિક રોગ વધી ગયા, એટલે પછી ધર્મગુરુઓને ખ્યાલ આવ્યો કે હવે શબ્દ અને ક્રિયાથી આનું સમાધાન સામાન્ય વ્યક્તિઓને નહીં થાય. પછી હવે શું કરીએ? પણ આત્માની વાત તો સમજાતી નથી અને રોગ માનસિક છે. ત્યાર પછી ધ્યાન આવ્યું. હવે જે ધ્યાન આવ્યું એ ધ્યાનનો પ્રયોગ સાચો હતો, પણ ધ્યાન પછી સાંપ્રદાયિક થઈ ગયું. હું રામને માનતો તો રામનું ધ્યાન કરું, કૃષ્ણને માનતો કૃષ્ણનું ધ્યાન કરું, મહાવીરને માનતો મહાવીરનું ધ્યાન કરું. પછી મંત્રની વાત આવી, મંત્ર જાપ કે ભાઈ મંત્રનું જાપ કરો. ખ્યાલ આવ્યો? આ આ શરૂઆત થઈ. આપણે તો જીવો જોવાની. શું જોવાની? કોઈ શબ્દ પણ નહીં અને કોઈ આકાર પણ નહીં, ખાલી જીવો. આવા આવા કોન્સેપ્ટો લોકો માર ખાઈ કે જેમ જેમ ઘડાયા એમ લોકોને આપવા માંડ્યા રસ્તા. આ બધા પ્રેક્ટિકલ રસ્તાઓ છે. કોઈ શકે જ નહીં, પણ જે એમ કે છે કે આ છેલ્લું છે એ ખોટું છે. અંતિમ સત્ય નથી. અંતિમ સત્ય ને તમારો સેલ્ફ એક્ટિવ. મહાવીર પણ તમને જ્ઞાન આપે પણ તમને અનુભવ ના થાય તો તમારા માટે અંતિમ સત્ય નથી. પછી લાભ અવતાર થાય મહાવીર મળ્યા પછી,
માટે મહાવીરે કીધું વાંચી ખોટું નથી, તમે ના સમજી શક્યા એ તમારી ભૂલ છે, એમને ખોટું નથી કીધું, પણ તમારા ડેવલપમેન્ટ ને આધારે તમે સમજવાના ને એનું તમે પણ એપ્લાય કરવાના છો, માટે મહાવીર ખોટા છે. એટલે મેં કીધું ને કે માત્ર સમર્થ પુરુષો ભણવા એક પુણ્યનો યોગ છે, પણ એનો મતલબ એવો નહીં કે સમર્થ પુરુષ ભણી ગયા એટલે આપણું કામ થઈ ગયું, એ કોન્સેપ્ટ તમારો ખોટો છે. આપણને કામ કાઢવા માટેનો માર્ગ મળ્યો, બીજી વ્યક્તિ જયારે કરશે ત્યારે એના કોન્સેપ્ટ બધા ખલાસ થઈ ગયા, કારણ કે અનુભવ દશા કામ કાઢી લો એટલે જેટલા તમારી અંદર પુરુષાર્થ બાબત માટેની જે રોંગ બિલીફો હોય એ સમજી સમજીને ક્લિયર કરી લો અને તમારું દર્શન માં ડેવલપમેન્ટ કરી નાખો. ભલે અનુભવ એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ ચાર વર્ષ પછી થાય, પણ કોન્સેપ્ટ તો ક્લિયર કરો. એમાં કન્ફ્યુઝન હોવું જોઈએ, આમાં આ શબ્દ માટે કામ કરી લો. સમજાય? તમે તો વાક્ય બોલી ગયા કે અથડામણ ટાળો, પણ આપણને સમજાવવું જોઈએ ને કે મારે તો રોજ અથડામણ થાય છે, તમે ટાળવાની વાત કરી, પછી વર્ષે બંધ થતી નથી, પણ એ જે કે છે તે શું ને આપણે સમજીએ છીએ તો એ ના ખબર. સમજાય છે? શબ્દ તો તેનો હતો, મીનિંગ બટે કે સાહેબ જ્ઞાની અથડા પણ ટાળો એટલે શું કહેવાતો છે? સામાન્ય બુદ્ધિ વાળા માણસોને અથવા તો કોમન વ્યક્તિઓ માટે અથડા પણ ટાળો એ ફિઝિકલ ફોર્મ નો શબ્દ છે. કેવો છે? કે વ્યવહારમાં અથડા પણ ટાળો. જ્ઞાની ની ભાષામાં અથડા પણ ટાળો એ દર્શન નો સત્ય છે, એક્શન કે સ્પીચ નો નથી. અથડા પણ ટાળો એટલે કે કોઈ પણ મનોચન કાયાની વાસ્તવિક અવસ્થાને એક્સેપ્ટ ના કરવી, એનું નામ અથડામણ. જે ઉદય કરવાની આધીન છે કેવી છે? એને તમે મટી શકવાના છો? આજ પરિણામ છે લઈને આવેલા, પછી એના માટે નિમિત્ત ગમે તે હોય પણ નિર્દોષ જ છે. કેવું છે? બસ તો અથડામણ ટળી ગઈ એટલે અજ્ઞાન કહ્યું, એ છેલ્લામાં છેલ્લી ડેફિનેશન. અને સ્થૂળમાં અથડામણ કાઢો એ લૌકિક ડેફિનેશન. સમજાય છે? જ્ઞાન એટલું એક જ છે પણ લેવલ પ્રમાણે એને સમજાય છે. ઘણી વાર સમજાય છે? માં જ્ઞાની શું ખબર? તમને હું તમને એટલા માટે કહું છું સાહેબ કે જ્ઞાની પુરુષનું જ્ઞાન એ લેવલની જે વાત કરતા હોય એ બીજું અનુભવી સિવાય કરી જ ના શકે. સમજણ જો કે તો એ બહુ રિલેટિવ પુરુષનું હોય. કયું હોય લેવલ? એનું ખોટું ના હોય, રિલેટિવ શબ્દ આ હોય. પોતાની રીતે બુદ્ધિ અને અહંકાર કામ કરે. મને કે તમે એવું કેમ બોલો છો કે નવા શાસ્ત્રો રચાશે? કૃષ્ણ પણ થઈ ગયા, રામ થઈ ગયા, હવે કેટલાય સમર્થ થઈ ગયા, શાસ્ત્રો નતા. આ કાળની અંદર માણસની બુદ્ધિ અને માણસની યાદ શક્તિ એટલી લિમિટેડ થઈ ગઈ છે કે એકની એક આપતવાણી માં 25 વખત વાંચે તો 26 વખત જુદું સમજાય, કારણ કે સમજવાની ક્ષમતા ખ્યાલ આવી. જયારે પહેલા જમાનામાં તો ભગવાન એક વાર વાત કરે ધારણ કરે અને આખી જિંદગીમાં એને એપ્લાય કરવાનું, પછી નોલેજ નો પ્રશ્ન ફિઝિકલ હતો જ નહીં, જે બોલે એને ધારણ કર્યું હોય. હવે મારે રિયલાઇઝ કરવાનું, શું કરવાનું છે? એ કેપેસિટી અત્યારે નથી. આ એક એંગલ કીધો. બીજો એંગલ એ છે કે આ કાળની અંદર 25 વર્ષે રિવોલ્યુશન આવશે. તમે માર્ક કરજો મારા શબ્દો રાખો. 25 વર્ષમાં એક યુગ પતી જાય છે. વિધિન 25 યર્સ
તમે ઓબ્ઝર્વ કરજો બિફોર 25 તો તમને ખ્યાલ આવશે મહારાજ કીધું 20-25 વર્ષમાં રિવોલ્યુશન આવી આખો યુગ બદલી જાય છે હવે 25 વર્ષ પહેલા કહેલી વાતો આ યુગમાં કામ લાગે યુ થિંક પ્રેક્ટિકલી આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ એની પર્ટિક્યુલર પર્સન પણ જો યુગની વાત કરું 25 વર્ષ જ્યારે યુગ બદલી જાય તો પેલા યુગની વાત આ યુગમાં કામ ન લાગે કારણ કે પ્રેક્ટિકલ નથી સારી હોવા છતાં એટલે એમાં એ વાતના ઉપર કોઈ શંકા નથી કરતા એમની વાત તો 100% સાચી છે પણ કાળ બદલી ગયો શું કીધું એટલે આ બધું જ તમે જુઓ જ્ઞાની પુરુષે તે વખતે આપણને અદ્ભુત વાત કરી હતી કે તમે અતિક્રમણ કરો અતિક્રમણ ના પ્રતિક્રમણ કરો અને મહાત્માઓ પ્રતિક્રમણ કરતા હતા શું કીધું એમની હાજરીમાં કરતા હતા હવે આજે કાળ એવો આવી ગયો છે કે એટલું બધું લોડેડ થઈ ગયું છે ઓવરલોડેડ શું થઈ ગયું છે આપણી માનસિક સ્થિતિ ઓવરલોડેડ થઈ ગઈ છે અને એની અંદર જો પ્રતિક્રમણ કરવા બેસીએ તો કદાચ કોઈ બીજો સમય જ ના આવે અતિક્રમણ કરવાનું જો બધા કરીએ તો એ પહેલે સી બી પ્રેક્ટિકલ એટલે આપણે કીધું કે ડોન્ટ ફોલો ધ થિયરી આવું ન હોવું ઘટે એટલે વાર્તા પતી ગઈ તમારી કેપેસિટી એવી નથી કે આ કલયુગ ની અંદર પ્રતિક્રમણ કરતી વખતે અતિક્રમણ ના થાય એવી કેપેસિટી નથી માટે ડોન્ટ ગો ઇન ડિટેલ ઓફ યોર પાસ્ટ પણ એની વેતે આવે આવા સંજોગો ના આવી વાણી વર્તન વિચારો ન હોવા માટે કોઈ ડિટેલિંગ કરવાની જરૂર નથી પ્રતિક્રમણ કરતી વખતે અતિક્રમણ થાય એવું કઈ રીતે થાય હા પ્રતિક્રમણ કરતી વખતે અતિક્રમણ એટલે જે પ્રસંગ બની ગયો 5 વર્ષ પહેલા 5 મહિના પહેલા કે 5 દિવસ પહેલા એને અત્યારે રી એનું રોલ તો બદલે કે નહીં બુદ્ધિ પોતે બુદ્ધિ જે અહમ છે એટલે પાછું આ કાળની અંદર દાદા ભગવાન નું એક વાક્ય છે કે આપણે બધાએ સમજવા જોઈએ છે મન વચન કાયા ની એકતા આપણું મન પણ આજે કેવું છે અનસ્ટેબલ છે એ પણ નક્કી કર્યું કે મન વચન કાયા પરને પરાજિત છે પછી આખી લાઈફ સુધી તમારે ચાલના પડે કે મન વચન કાયા સુધી કોઈ પ્રક્રિયા પુરસાદ કહેવાય એ વિચાર જ ના આવવો જોઈએ પણ એકતા નથી સિદ્ધાંત અને સિદ્ધાંત બદલાય નહીં પણ આપણી પાસે એ સિદ્ધાંત ને ડાયગ્નોસિસ કરવાની ક્ષમતા એટલે સાહેબ આજે આપણે અત્યારે સત્સંગ પૂરો થાય પછી આપણે જે રાત્રે સુતી વખતે સવારે ઉઠતી વખતે આ શુદ્ધાત્મા ભગવાન પ્રાર્થના છે એના દ્વારા આખા દિવસમાં કે રાત દરમિયાન જે જે જીવને કરતા જોયા હોય એની માફી માંગી એવા પ્રતિક્રમણ કરી શકે વિચાર ખરાબ થઈ ગયો આવા વિચાર મારે ન હોવો ઓન ધ સ્પોટ પછી ના થાય તો ગ્રોસ તો છે આ જૈન ધર્મ ના પ્રતિક્રમણ છે દેવસી રાયસી એ ગ્રોસ પ્રતિક્રમણ છે કારણ કે એમાં પર્ટિક્યુલર હોતું નથી આમાંથી કોઈ પણ હોય શકે સમજાય છે સરળ ને પ્રાજ્ઞતા પ્રાજ્ઞ એટલે આત્મહિત વાળા આ શબ્દ સાંભળજો બુદ્ધિશાળી એટલે પ્રકૃતિ ના હિત વાળા પ્રાજ્ઞ એટલે આત્મહિત વાળા એ પ્રાજ્ઞ હતા પ્રાજ્ઞ એટલે પોતાના સ્વરૂપ માટે જાગૃત પોતાની એક
જય સચિદાનંદ. દેવો ને જન્મ અને મરણ હોય, દેવો ને જન્મ ને મરણ હોય આપણી ટોપી માંથી ચાર સાત છ દેવો નજર માંથી કાવ્યું મળે હૈદરાબાદમાં. દરેક ભાગત છે એને એના કોન્સેપ્ટ શાશ્વત નો મતલબ શું થયો. આપણે જે શાશ્વત શબ્દ જયારે કોઈ રિલેટિવ શબ્દ ઉપર આધારિત હોય ને ત્યારે કાળી જાતિ કેવું હોય, ને રિયલ શબ્દ ઉપર આધીન હોય ત્યારે સર્વકાળ. એટલે તમામ જે અત્યારે સત્ય છે એ નામ ને આધારિત છે. હા કે ના? તમે ચાર નામ બોલો છો, નામ ને આધારિત થયું ને, એટલે રિલેટિવ શબ્દ કહેવાય. એ કાળ ને આધીન, એ આ કાળ ચક્ર થી આગળ ના જાય. આ કાળ ચક્ર પૂરતું શાશ્વત કહેવાય. નંબર એક. નંબર બે, શાશ્વત શબ્દ નો કોન્સેપ્ટ થાય. શાશ્વત શબ્દ નો કોન્સેપ્ટ થાય કે ભાઈ આ લોકોનું યશનામ કર્મ આ ઉતરતા કાળમાં જ્યાં સુધી ધર્મ રહેશે ત્યાં સુધી એમનું નામ રહેશે. ધર્મ શબ્દ છઠ્ઠા જ્યાં ધર્મ નહીં હોય ત્યારે પછી એનો પ્રશ્ન રહેશે નહીં. એટલે દરેકના કોન્સેપ્ટ સમજવાના. શું સમજવાના? એટલે આ અમારો સિદ્ધાંત શું છે? રિલેટિવ સત્ય હોય એટલે શાશ્વત શબ્દ લાગુ પડે પણ કાળને આધીન રાખવું. અને જયારે સનાતન સત્ય ની વાત આવે સિદ્ધાંતની ત્યારે સારો કાળ માટે. એટલે મેં જયારે કીધું ને કે જૈન માં શબ્દ લખ્યો, જૈન ધર્મ માં શબ્દ લખ્યો છે કે અભવી નો ક્યારે મોક્ષ થાય નહીં, ક્યારે મોક્ષ ના થાય એમ નામ અભવી. પણ અભવી શબ્દ તો રિલેટિવ સત્ય છે. આત્મા કાયમ માટે, આત્મા કાયમ માટે એક આત્મા ને બીજો આત્મા ડિફરન્સ હોય શકે? જે ડિફરન્સ છે એમાં છે બોડીમાં છે, સમજણમાં છે, દ્રષ્ટિમાં છે, જ્ઞાનમાં છે, એમાં છે ને, આત્મામાં તો નથી ને. એટલે કોઈ પણ આત્મા સર્વકાળ માટે મોક્ષે ના જાય એવું બની શકે નહીં. તો આત્મામાં થયું ખ્યાલ આવ્યો? હા, પણ એની અંદર જે કર્મ બાંધવાની જે ક્ષમતા છે એટલે કે અજ્ઞાનતાનું જે પ્રમાણ છે એ જ્યાં સુધી હેવી હોય ત્યાં સુધી એ લાંબા સમય સુધી મોક્ષે ના જાય અને કેવડી યોગ્યથી સંગ્રહ જોઈ શકે. એટલે એમ કીધું કે આ કાળચક્ર માં નહીં જાય માટે આ કાળચક્ર માટે અવાજ્યું છે. સબ્જેક્ટ નું કાળચક્ર, નોટ સબ્જેક્ટ નું સર્વકાળ. ખ્યાલ આવ્યો? એટલે દરેક, એટલે તો મેં કીધું કે શાસ્ત્ર ને સમજવા માટે શબ્દ ના અર્થ પૂરતા નથી. જ્યાં સુધી તમને આ સનાતન સિદ્ધાંતો દ્રષ્ટિમાં આત્મસાત નહીં થાય ત્યાં સુધી કોઈ પણ વસ્તુ તમે વાંચશો તો એનો લૌકિક અર્થ જ નીકળશે. કયો નીકળશે? એટલે જયારે લૌકિક અર્થ કરશો ત્યારે તમને ખબર નહીં પડશે કે હું આ એક વ્યૂ પોઈન્ટ નો આન્સર છે મારો. જો કોઈ ક્રોસ કરે તો મારી પાસે જવાબ નથી. જયારે સનાતન સત્ય આવે તો પછી કોઈ એને ક્રોસ કરતો. આ બંને ડિફરન્સ બતાવું છું. મન વચન કાય મશીનરી છે તો જ્યાં સુધી ભાવ થાય ત્યાં સુધી કર્મ બંધાય પછી ભાવ કરનારો કોણ? પ્રશ્ન શું છે? ભાવ કરનારો પ્રતિષ્ઠાત્મા છે તો ક્લિયર છે કે એમાં કન્ફ્યુઝન છે. પ્રતિષ્ઠિત આત્મામાં જે મૂળ આત્મા તો ખરો જ ને? પ્રતિષ્ઠિત આત્મામાં મૂળ આત્મા ના, મૂળ આત્મા જુદો, પ્રતિષ્ઠિત આત્મા જુદો, અને અમર વચન કાય ચડે જ. પણ એ મેન વસ્તુ તો એવું છે કે આત્મા હોય તો જ ભાવ થાય ને, એમ તેમ તો મશીનરીમાં ભાવ થાય જ નહીં ને. એટલે જો આપણે એવું કહીએ કે આત્મા હોય તો ભાવ થાય તો પછી સિદ્ધ ક્ષેત્રમાં ભાવ કરે. હવે જવાબ નથી.
આત્મા શરીર આ બે વસ્તુ હોય અને અજ્ઞાન હોય તો ભાવ થાય. એટલો આત્મા ના કરી શકે, એટલો શરીર પણ ના કરી શકે, અને એટલો પ્રતિષ્ઠા આત્મા પણ કરી શકે નહીં. આ ત્રણેય વસ્તુ હોય તો જ ભાવ થાય. આત્મા વાઇબ્રેટ થાય છે અને વાઇબ્રેશન ના હિસાબથી એ સ્પંદનો બહાર વાતાવરણમાં ફેલાય છે અને વાતાવરણ સ્પંદન ફેલાઈને કર્મ જે પાંચ તત્વો સાથે ભળે છે અને એમાંથી કર્મ ચાર્જ થાય છે. એ કર્મ ચાર્જ થઈને એ આપણી જે કોઝલ બોડી પર એટેચ થઈ જાય છે અને એ એટલે એ શું કર્મ મે એવું સામાન્ય સત્ય છે એવું પૂછવા માંગુ. પાંચ તત્વો તો બહાર જ છે, પાંચ તત્વો સબ ભાવની સાથે અને પછી ચાર એટલે એવું છે. પછી કોઝલ બોડીમાં ધ્યાન રાખવાનું કે કોઝલ બોડી અત્યારે કોઝલ બોડી ની અંદર કોઝ તો પડ્યું કેવાય પણ એ કર્મ બંધાવ્યું ના કેવાય. એટલે કર્મ ભાવ કર્મ કેવાય અને પણ દ્રવ્ય કર્મ ના કેવાય. શું ના કેવાય? કારણ કે જીવે ત્યાં સુધી ગમે ત્યારે કરેક્શન કરી શકે એવું. એટલે મરી જાય ત્યારે એને દ્રવ્ય કર્મ કહેવાય. દ્રવ્ય એટલે ફિક્સ હવે બદલાય એટલે પછી ભાવ કર્મ પછી દ્રવ્ય કર્મ પછી લોમ કર્મ એટલે રિઝલ્ટ. પણ દ્રવ્ય કર્મ પછી રિઝલ્ટ આવે પણ ભાવ કર્મ પછી દ્રવ્ય કર્મ થતા સુધીની પ્રક્રિયામાં તમે એમાં કરેક્શન કરી શકો છો. એટલે બધા કોન્સેપ્ટ આપણા ક્લિયર હોવા જોઈએ, ગોળ ગોળ નહીં. આ તમે જે દેખી પાકી પડી ગયા તું ઉઠાઈને હવે લાવો છો ને વાંચીને એટલે દરેક માં સિદ્ધાંત સમજો. હું તમને હજુ બી કહું છું ગમે એટલું વાંચો પણ જો સિદ્ધાંત નહીં સમજો તો કોઈ પણ વ્યક્તિ બે મિનિટમાં તમને બંધ કરી દેશે. હમણાં એને જોયું આ દેહ દેખાય છે એમ આત્મા જોયું કે છે તો ભાઈ તો શું થયું? આવો પેલા એ પ્રશ્ન હવે પૂછાઈ ગયો જવાબ ના આવે એનો તો વિજ્ઞાન સમજો ને તમે એને બે પ્રશ્ન પૂછો તો એ જવાબ નહીં આપી શકે. સમજાય? એટલે એને તમારી પાસે તરત જવાબ હોય કે તમે મને પ્રશ્ન પૂછ્યો કે જેમ દેહ દેખાય છે એમ આત્મા દેખાયો તો તમને હું પ્રશ્ન પૂછું છું આત્મા રૂપી છે કે અરૂપી? કોઈ પ્રશ્ન આપવાની જરૂર પડે? તમારો પ્રશ્ન ખોટો છે. અરૂપી દેખાય વિજ્ઞાન શબ્દ થી ભોખવા માટે નથી કહેતો. આ વિજ્ઞાન તમારે જેટલું સમજાશે ને આખા વિશ્વમાં ફરો તમે કોઈ પણ જગ્યાએ સાધુ સંત સંન્યાસ પાસે જાઓ આ વિજ્ઞાન સમજીને. વિજ્ઞાન એ મારી માલિકી નથી, એ સનાતન સત્ય છે. અને ગમે તેની પાસે તમે જાઓ પણ તમને ખ્યાલ આવશે કે આ જે કહે છે એ શું છે ને આ વિજ્ઞાન શું છે. આપણે આ જગતમાં કોઈને ખોટા સાબિત કરવા જવાનું નથી પણ ખોટામાં ભળી ના જઈએ એટલી તો અવેરનેસ હોવી જોઈએ. ખોટાને સાચું ના માનીએ એટલી અવેરનેસ તો હોવી જોઈએ જો ડેવલપ થવું હોય. તમે મને કીધું કે એ અર્જુનને કે એ જે સાધુપણું છે એ લઈને આવ્યો બરાબર છેલ્લો જવાબથી અમુક ચીકણા કર્મ હોય તો એ ભોગવવા જ પડે પણ અમુક એવા કર્મ હોય કે જે પ્રાર્થનાથી કે અમુક જાતના તપ કરવાથી ડીલ થાય પછી એની હામે એટલી જોરદાર ખૂબ સાબિતી બી મૂકે કે રાવણ ના આટલું મોટું કર્મ હતું, આટલી મોટી નરક હતી, એને કીધું તારા જ્યાં સુધી આ યુદ્ધ હશે ત્યાં સુધી લોકો તને નફરત કરશે, આટલું તને કપૂર છે તો જો તારું આ બી ડિલીટ થશે. કેમ કે જોરદાર ખૂબ બી મૂકે તો ક્યારેય ને ક્યારેય દરેક વાતમાં એક કર્મ છે બે પેરેલલ વ્યક્તિ ને ત્યારે કોને મૂકવી એમ
તમને કન્ફ્યુઝન થાય છે એનું કારણ શું છે કે હજુ તમને સિદ્ધાંત સાંભળ્યો ખરો છે પણ સિદ્ધાંત દ્રષ્ટિમાં ફિટ થયો નથી, એટ એ ટાઈમ દર્શનમાં ફિટ થયો નથી. તમને એટલું ખ્યાલ આવવું જોઈએ કે આ અર્જુન નો લાસ્ટ બર્થ હોવાથી માતાના ઘરમાંથી સ્પષ્ટ વેધર હોય, કર્મ એને બંધાય ને, પણ પુરુષાર્થ અને પચીસ આત્મા નું અસ્તિત્વ ના દર્શન ક્લિયર થયું પણ એ ટાઈમે એ હાવી થઈ જાય. ચાલો આપણે છેલ્લે પ્રાર્થના. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવમાં વિરાજમાન છો, આપ દરેક જીવમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ, તે જ મારું સ્વરૂપ છે, તે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, શુદ્ધ આત્મા છે. હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે, અત્યંત ભક્તિ પૂર્વક, અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે, મારાથી જે કઈ પણ દોષો થયા છે, થાય છે, થાય છે, તે સર્વ દોષોને, તે સર્વ દોષોને આપની સમક્ષ, આપની સમક્ષ જાહેર કરું છું, જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક, તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું, અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરીથી આ વાત દોષો, અને ફરીથી આ વાત દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરું, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય, અમને ભેદભાવ છૂટી જાય, અને અભેદ સ્વરૂપ જય સચ્ચિદાનંદ.